नमो वितरागाय नमो वितरागाय नमो अरिहंताणं नमो अरिहंताणं नमो सिद्धाणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो आयरियाणं नमो वत्सायाणं नमो वत्सायाणं नमो लोए सब साहुणं नमो लोए सब साहुणं ऐसो पंच नमकारो ऐसो पंच नमकारो सब पाव प्रणासनो सब पाव प्रणासनो मंगलानं च सर्वेसिं मंगलानं च सर्वेसिं परमं हवै मंगलम् परमं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमान महाविदेह क्षेत्र में विचरता वर्तमान महाविदेह क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करछु अत्यंत भक्ति पूर्वक नमस्कार करछु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करछु अत्यंत भक्ति पूर्वक नमस्कार करछु 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करछु अत्यंत भक्ति पूर्वक नमस्कार करछु वितराग शासन देवी देवताओं ने वितराग शासन देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करूं छु आ क्षेत्रना रक्षक देवी देवताओं ने आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भर ना संत पुरुषों नु योगगण जगत भर ना संत पुरुषों योगगण जगत भर ना सत पुरुषों नु योगगण जगत भर ना सत पुरुषों योगगण अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगगण अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगगण समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सब महात्माओं ने हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख ने शांति ने पामो जगत ना सर्व जीवो सुख ने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 जय सच्चिदानंद जय सच्चिदानंद पहली वस्तु तो ये है कि जीव मात्र ने सुख पसंद छे सुख पसंद छे सुख कोई ने दुख पसंद नहीं अने अनादि काल थी प्रत्येक जन्मे सुख मेळवा माटे ज प्रयास करे छे ने प्रयत्न करवा छता पण જીવનના અંત સુધી સુખ મળતું નથી એ આપણે સમાજમાં જોઈએ છે અને જાતિ અનુભવી છે છેલ્લા શ્વાસ સુધી પણ એમ નથી કહેતો હું સુખી થઈને જઉં છું એવું કોઈ કહેતો
હજુ ખોલી જ રહ્યો છું, આવો આપણા સમાજમાં બધાનો અભિપ્રાય છે. આ તો વાસ્તવિકતા છે ને, આમાં ધર્મ સંપ્રદાય ગુરુ ભગવાન વચ્ચે આવતા નથી. બધા જ માણસો પોતપોતાની સમજણ મુજબ અને ક્ષમતા મુજબ સુખ મેળવવા પ્રયત્ન કરે છે, પણ પ્રયત્નની અંદર સફળતા કોઈને નથી મળતી. પ્રયત્નમાં એમ લાગે કે ભાઈ આ વ્યક્તિ સફળ થઈ તો આપણે એને અનુસરીએ, પણ એવી સમાજમાં કોઈ વ્યક્તિ દેખાતી. બધા પ્રયત્ન કરે છે, શું કરે છે, પ્રયત્ન કરે, પરિણામમાં કોઈને દેખાતું નથી. આપણે કોને અનુસરવા, એમ કોઈ વ્યક્તિ પાસ થયેલો એને અનુસરવા કે ફેલ થયો એને અનુસરવા, પણ સમાજમાં તો કોઈ દેખાતું નથી. કારણ કે બધા જ પ્રયત્ન કરે છે, પણ કોઈ એવું નથી કહેતો કે હું જે પ્રયત્ન કરતો હતો સુખ મળવામાં હવે મને મળી ગયું છે, હવે કોઈ પ્રયત્નની જરૂર નથી. એવો તમને સમાજમાં કોઈ મળે છે? મળે છે? તો એનું રહસ્ય શું છે? બધા પ્રયત્ન કરે છે છતાં બધાય ફેલ થાય, એનું રહસ્ય શું? શું રહસ્ય લાગે છે? કોક તો પાસ થવું જોઈએ ને સ્કૂલમાં ને કોલેજમાં ભણતું હોય તો, કોક તો બધા જ ફેલ થાય. સમજાય છે કે નહીં? સ્કૂલ ને કોલેજમાં ભણતા હોય વિદ્યાર્થીઓ ને ટીચર ભણાવતા હોય તો બધા ફેલ થાય એવું તો બને નહીં. આ તો બધા ફેલ થાય છે. આપણે સમાજમાં જોઈએ છે, કોઈ આપણને એમ નથી કહેતો કે હું સુખી થઈને જાઉં છું, એવું કઈ કીધું? અમારે સુખ ખોળવાની જરૂર નથી એવું કોઈ કહે છે? તો એનું કારણ શું? બધા જ ફેલ, કારણ તો હોવું જોઈએ ને. હા, પણ વાત તો મારી સાચી છે કે શું ખોળે છે બહાર અને છે અંદર, એ પ્રશ્ન છે. વાત સાચી છે, પણ માણસ બધા બહાર શું ખોળે છે તો બધા માણસો પાસે એવી સમજણ નહીં હોય કે શું બહાર છે જ નહીં. મારી પાસે બીજો પ્રશ્ન, સાચી દિશા બતાવનાર કોઈ નથી. આટલા બધા સમાજના ભણેલા ગણેલા વર્ગના લોકો છે, કોઈને એવું ખ્યાલ નહીં આવતું કે સુખ બહાર છે જ નહીં. એમ કહું છું, હું ભણેલા ગણેલી વાત કરું છું, ભણેલા ગણેલા કહો અથવા ધાર્મિક કહો સમજદાર કહો, એ બધાની વાત કરું છું. હું કોઈ એક વર્ગની વાત કરતો નથી, હું સમગ્ર સમાજની વાત કરવા માંગુ છું કે બધા કેમ આવું છે બહાર નથી તો પછી બધાને બહાર લાગે છે કેમ? બહાર નથી તો પછી કેમ લાગે છે? એક બે વ્યક્તિનો પ્રશ્ન નથી, હું સમગ્ર સમાજની વાત કરું છું. બરાબર છે? હોય જ નહીં તો પછી લાગે જ કેમ આટલા બધાને? ભણેલા ગણેલા ધાર્મિક સભ્યતા વાળા સંસ્કારી વિચારકો બધાને લાગે છે, એ ક્યાં બીજી વસ્તુમાં? પણ સુખ તો લાગે છે ને. જરૂર કરતા જાદી અપેક્ષા માણસો રાખે છે એટલે દુખી થાય છે. ના, હું દુખની વાત નથી કરતો, હું એવું કહેવા માંગુ છું. સુખ, સુખ એટલે કે સુખ, સુખ માટે જે બધા પ્રયાસ કરે છે એમાં કોઈને ખબર નથી પડતી કે સુખ ખરેખર બહાર નથી, એમ કહું છું. મારો પ્રશ્ન એ છે, આટલા બધા લોકો ફેલ થાય છે, તમે પણ બંગલા મોટર ગાડી એજ્યુકેશન પરિવાર સમાજ બધાની સાથે રહીને જીવો છો અને અનેક પ્રકારના કાર્યો જીવનમાં અલગ અલગ તબક્કામાં તમે પણ કરેલા છો. બરાબર છે? આ બધા કાર્યો જીવનમાંથી કંઈક મેળવવા માટે કર્યા છે, ગુમાવવા માટે કોઈ કરે નહીં, એ તો હકીકત છે ને. દરેક વ્યક્તિ પોતપોતાના સંજોગો પ્રમાણે જે કંઈ પણ કરે છે એમાંથી કંઈક મેળવવા માટે કરે છે, ગુમાવવા માટે નથી કરતા. તો આપણે મૂળ એ સમજવું છે કે બધાને કેમ આવું થાય છે. કોઈ એકાદ વ્યક્તિ હોય તો સમજીએ કે ચલો એનો વ્યૂ પોઈન્ટ છે, આ તો સમગ્ર સમાજની વાત છે, એમાં કોઈ ધર્મ સંપ્રદાયની વાત નથી, આ તો માનવ સમાજની વાત છે.
કારણ કે બધા પાસે જે જ્ઞાન છે, સમજણ છે, એ બધી બૌદ્ધિક છે અને ઇન્દ્રિય જ્ઞાનની છે. કે કયા જ્ઞાનની છે? એટલે કાનને જે સંભળાય તે સાચું, આંખને દેખાય તે સાચું, નાકે સૂંઘે તે સાચું, જીભ ચાખે તે સાચું, અને શરીર સ્પર્શ કરશે તે જ સાચું. અને તેની અંદર આ ઇન્દ્રિયોને માધ્યમ દ્વારા જે વસ્તુ ગમે છે એમાં એને સુખ લાગે છે. સુખ સમજે છે, સમજે છે, કોકે લાગે છે, કોકે માને છે, કોકે મેળવવા પ્રયત્ન કરે છે. લાગ્યો તો જ પ્રયત્ન કરે, નહીં તો પ્રયત્ન કેમ કરે? સમજાય છે? હવે આપણે વાસ્તવિકતાને વિચારીએ કે હકીકત શું છે. આપણે કાનથી કોઈ સારું સંગીત સાંભળીએ, ભજન કો, ગીત કો, જે પોતે સાંભળીએ ને આપણને સાંભળીને આનંદ આવે છે, દાખલા તરીકે. પણ એ એ સંગીતથી બધાને આનંદ આવે? એટલે એક વસ્તુ નક્કી કરો કે સંગીતમાં આનંદ આપવાનો જો સ્વભાવ હોય તો બધાને મળવો જોઈએ. એટલે એ નથી હકીકત છે ને? હકીકત છે કે નહીં? પછી બીજી વાત લાગે, કાન આંખ નહીં, મને જે વસ્તુ ગમે છે એમાં મને સુખ લાગે છે. પ્રશ્ન એ થાય છે કે મને જે વસ્તુ ગમે છે ને સુખ લાગે છે એ વસ્તુમાં બધાને સુખ લાગે છે? નથી લાગતું. મીન્સ એ વસ્તુમાં પણ સુખ આપવાનો સ્વભાવ નથી. મારી માન્યતા હોઈ શકે, જેમ કાનનું સાંભળવાની વાત થઈ એમ જોવાની વાત થઈ, એ મારી માન્યતા છે. પણ વસ્તુમાં તો સુખ આપવાનો સ્વભાવ જો એમાં હોય તો બધાને મળવું જ જોઈએ. જેમ સાકરનો ટુકડો છે, બરાબર છે. હવે સાકરનો ટુકડો છે તો એક મોટો ટુકડો હોય એને આપણે 100 ભાગ કરી નાખીએ અને 100-100 વ્યક્તિને આપીએ અને તમે કોઈ મોઢા મૂકી દો અને ટેસ્ટ કેવો લાગે છે કહો તો કેવો લાગે બધાને? કારણ કે સ્વભાવ કોનો છે? મારી માન્યતાનો નથી. અહીં તો માન્યતાનો પ્રશ્ન છે. મારી માન્યતા છે એટલે લાગે છે. આ કાનમાં પણ સંગીતનું સુખ કેમ લાગે છે? મને ગમે છે. આંખે જોઈને મને સુખ કેમ લાગે છે? મને ગમે છે. નાકને સૂંઘવાનું મને કોઈ સારું અત્તર હોય તો મને આનંદ આવે છે. એ મને મારો અભિપ્રાયનો પ્રશ્ન છે, માન્યતાનો પ્રશ્ન છે. અત્તરમાં સુખ આપવાનો સ્વભાવ, એ મને જે ખાવાનું ગમે છે એનાથી મને આનંદ આવે છે. પણ એ ખાવાની અંદર આનંદ આપવાનો સ્વભાવ જો એમાં સ્વભાવ હોય તો બધાને લાગે છે. પણ કેટલાકને ભાવે ને કેટલાકને, એવી રીતે સ્પર્શની વાત કરીએ તો બધાને એક જ સરખા સ્પર્શ ગમતા નથી. એકને ગમે ને બીજાને, એક ભોગી ને એક યોગી. સમજાયું કે નહીં? વળી પાછી માન્યતા આવી ગઈ, શું આવી ગઈ? સમજાય છે કે નહીં? પ્રશ્ન એ છે કે જગતના બધા જ લોકો સાચું સુખ મેળવવામાં નિષ્ફળ કેમ ગયા કેટલાય અવતારોથી? કારણ કે જ્યાં સુખ નથી ત્યાં સુખ માને છે. ખાલી માટે હોય ને ના મળે તો ભૂલ આપણી ના કહેવાય, પણ છે જ નહીં. મેં દાખલા આપ્યા ને બધા, આ પાંચે ઇન્દ્રિયોથી જે અનુભવો છો એમાં સુખ આપવાનો સ્વભાવ જ નથી. મેં તમને સમજાવ્યું કે ના સમજાવ્યું? કે તમને જે ગમે છે બીજાને નથી ગમતું માટે એનો સ્વભાવ તો નથી. તમને જે જોવું ગમે છે બીજાને નથી ગમતું માટે વસ્તુમાં તો સુખ આપવાનો સ્વભાવ. તમને જે શું ગમે છે બીજાને નથી ગમતું, તમને જે ખાવાની ચીજ ગમે છે બીજાને નથી ગમતી, એટલે વસ્તુમાં તો સુખ આપવાનો સ્વભાવ જ નથી. અને માટે માન્યતાને આધારે મેળવેલું સુખ એ લાંબુ ટકતું, જેવી માન્યતા બદલી જાય એટલે. સાચું સુખ એને કહેવાય કે એનો સ્વભાવ હોવો જોઈએ. ખ્યાલ આવ્યો કે નહીં? સુગર નો સ્વભાવ જ મીઠાશ વાળો છે. પછી કોઈ પણ ઉંમરે ખાવો ને કોઈ પણ વ્યક્તિ ખાય તો મીઠું લાગે કે નહીં? કારણ કે સ્વભાવ કોનો છે? સુગર નો છે. એમ કોઈ વસ્તુમાં સુખ આપવાનો સ્વભાવ છે? હું તમને પ્રશ્ન પૂછું છું બધાને કે આ જગતમાં પાંચ ઇન્દ્રિયોથી જે જે અનુભવીએ છે જે વસ્તુ બધી, એમાંથી
બે દાખલા આપો કે આ વસ્તુમાં સુખ આપવાનો સ્વભાવ છે. જે પાંચે ઇન્દ્રિયો અનુભવી છે એમાં ખાલી બે દાખલા આપો કે એમાં સુખ આપવાનો સ્વભાવ એ વસ્તુનો છે. બોલો. મારી સમજણમાં નહીં આવ્યું હોય તો હું માની પાસે ટ્રાય કરવાનું કરું ને. કેટલા અવતાર એમ પૂછો છો? કેટલા અવતાર ને આ અવતાર માં કેટલી વાર એમ? ચા પીવામાં સુખ છે એ મારે આ અવતારમાં કેટલી વખત મારે એક્ઝામ આપવાની એમ કહું છું. ચા પીવાનો વાંધો નથી, ચા પીવામાં સુખ છે એ બિલીફ તો મારે એક દિવસ તોડવી પડશે ને. ચા પીવાનું ભલે બંધ ના કરો, કારણ કે એમાં તો સુખ આપવાનો સ્વભાવ નથી. એકને ભાવે છે ને એકને, એટલે એમાં સ્વભાવ છે સુખનો એ તો પ્રશ્ન આવતો. તો મારે મારું અજ્ઞાન કાઢવાનું છે. શું કાઢવાનું છે? સંસાર બદલવાનો, સંજોગો બદલવાના નથી. મારે મારી દ્રષ્ટિ બદલવાની છે કે જેમાં સુખ નથી એમાં જ હું સુખ કોણું છું. સમજાયું કે નહીં? જેમાં સુખ નથી એમાં જ કોળીએ છે. પછી મળે લાખ અવતારે મળે, આમ ને આમ કેટલા અવતારો કાઢીએ છીએ આપણે. અને સાચું જ્ઞાન ને સાચી દ્રષ્ટિ મળતી એક દિવસ તો વાત સમજવી પડશે ને આપણી પ્રગતિ માટે. ખોટી માન્યતાથી કેટલા દાડા નીકળશે સાહેબ? સમજાય છે કે નહીં? ત્યારે એમને કીધું કે સુખ અંદર છે, બહાર નથી પણ અંદર છે. પણ અંદર છે એમાં પછી લોકોને વિશ્વાસ બેસતો નથી. બહાર તો વસ્તુ એ દેખાય છે, અંદર તો કશું દેખાતું નથી. તો માનવું કેમ? દરેક વસ્તુના પ્રશ્નો ઉભા થાય ને માણસને, માણસ છે એને પ્રશ્ન ઉભો થાય, એનું એને સમાધાન મળવું જોઈએ. સમાધાન એવું મળવું જોઈએ કે એને વાત સૈદ્ધાંતિક લાગવી જોઈએ, શ્રદ્ધાવાળી નહીં. શ્રદ્ધામાં તો તમારે માનવાનું, કોઈ લોજિકલ પુરાવો ના હોય, તમારે ખાલી માની લેવાનું. પણ માનેલું કેટલું ચાલે પછી? સમજાય છે કે નહીં? આજના યંગ જનરેશનને તમે કોઈ પણ વસ્તુમાં શ્રદ્ધાની વાત કરશો તો નહીં ગમે. તમે કંઈક લોજિક આપો, પુરાવો આપો કે ખરેખર આમથી આમ કરવાથી આમ થાય છે. શ્રદ્ધાની વાત કરશો ને એટલે કેટલા અવતાર કાઢ્યા? સમજાય છે કે આપણે હતા ત્યાં ના ત્યાં? એટલે વાત સમજવી પડે આપણે કે ખરેખર શું ક્યાં છે. અંદર છે, પણ અંદર છે એની સાબિતી શું? તો કે અંદર એટલે આત્મામાં, અંદર એટલે આ જડ શરીરમાં નહીં. આને તો બાળી નાખવાનું છે. શરીરમાં નહીં પણ શરીરની અંદર રહેલો જે આત્મા છે, કે શરીરથી કેવો છે? જુદો છે. એ આત્મામાં સુખ એ એનો સ્વભાવ છે. શું છે? સ્વભાવ. અને સુખ એનો સ્વભાવ હોવાથી આ દુનિયાના બહારના સુખો આપણે અજ્ઞાનથી અનુભવી શકીએ છીએ. એ ના હોય તો બહારના સુખની પણ અનુભૂતિ ના થાય. કે થાય? આત્મા ના હોય તો આ જગતના સુખોની અનુભૂતિ થાય? એની હાજરી છે પણ સાથે અજ્ઞાન છે, એટલે બહાર સુખ ભાસે છે પણ છે. પણ જો એ ના હોય તો બહારનું સુખ ના લાગે, કારણ કે એ પોતે સુખ વાળો છે. ખાલી માન્યતા ક્યાં છે? બહાર છે. દ્રષ્ટિ ઊંધી છે, દ્રષ્ટિ બદલવાની છે. વસ્તુને બદલવાની, વ્યક્તિને બદલવાની, સંજોગોને બદલવાના, દ્રષ્ટિને બદલવાની છે. બહાર તો જે ભેગું થાય છે ને
એ આપણા કર્મ પ્રમાણે ભેગું થાય છે. કેવું? કર્મ થી ભેગું થાય અને કર્મ પતે એટલે રોજ જે આવું બને છે નથી બનતું. આજે તારીખ 20 થઈ, બરાબર છે, 20 નવેમ્બર 2019. અને તે પહેલાના પીરિયડ માટે આપણું જીવન સમાપ્ત થઈ ગયું. હા કે ના? હા કે ના? એ તારીખ ફેરતી આવવાની, એ શ્વાસ ફેરતી આવવાના, એ આયુષ્ય ફેરતી આવવાનું, એ કર્મના સંજોગો ફેરતી આવવાના, એ ભાગ માટે આપણે મરી ગયા. સાચું ખોટું? અને આવતીકાલે 21 થશે એટલે 20 માટે પણ આપણે, આપણું શ્વાસ પતી ગયું 20 તારીખનું આવતીકાલે. તો કુદરત કહે છે કે આ મશીન તો શ્વાસથી ચાલે છે. શેનાથી ચાલે છે? શ્વાસ બંધ થઈ ગયું એટલે મશીન બંધ. જેમ ગાડી પેટ્રોલથી ચાલે છે, પંખો ઇલેક્ટ્રિક પાવરથી ચાલે છે, એમ આ મશીન શેનાથી ચાલે છે? આ મશીન સંપત્તિથી નથી ચાલતું, સત્તાથી નથી ચાલતું, સાધનોથી નથી ચાલતું, સંબંધોથી નથી ચાલતું. શેનાથી ચાલે છે? શ્વાસ બંધ થઈ જાય એટલે બધું. એટલે આ મશીન છે. શું છે? આ મશીન શ્વાસથી ચાલે છે, જેને આપણે નામ આપ્યું આયુષ્ય કર્મ. શું આપ્યું? પણ આપણે મશીન છીએ? બોલો, આપણે કોણ છીએ? અને જીવીએ છીએ આપણે? શરીર થી અમે જીવી છે આખી લાઈફ. આત્મા અને જીવીએ છીએ. હું શરીર છું એ રીતે. સતત આપણી દ્રષ્ટિમાં હું શરીર છું એમ જ જીવીએ છે. એટલે પછી હું આત્મા છું, જ્ઞાન પણ કામનું શું? પણ એ તો શબ્દ જ્ઞાન થઈ ગયું. શું થઈ ગયું? શબ્દ જ્ઞાન. અનુભવ જ્ઞાન જોઈએ, એની જગ્યા શબ્દ જ્ઞાન છે. પુસ્તક પર પડે જગમુઆ પંડિત ભયાન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કે પડે સો પંડિત હોય. પુસ્તક ભણી ભણી શું કરવાનું? પંડિત થવાય. સમજાય છે ને? એટલે વાસ્તવિકતા સમજવી પડે. આત્માનો સ્વભાવ સુખ આપવાનો છે, પણ એની એ આત્મા પર આપણી દ્રષ્ટિ નથી ને આપણને વિશ્વાસ નથી. ખાલી નોલેજ છે. શું છે? નોલેજ. વિશ્વાસ તો આના ઉપર જ છે અને આની સાથે સંકળાયેલી વસ્તુ ઉપર છે, પણ આના ઉપર જો પછી કામ કેમનું કરે? સમજાય છે? એટલે આપણે વાત સમજવી પડશે. અંદર જે પરમાત્મા બેઠો છે, આત્મા સ્વરૂપ અનંત શક્તિ વાળો છે, તો જ આની વેલ્યુ શનિદ્ર વેલ્યુ માટે જીવનમાં પહેલા આત્માની વેલ્યુ કરતા છે. કોની વેલ્યુ? આત્માની વેલ્યુ. અને તમારો કે બીજાનો? તો પછી બીજાનો કરવાનો તકલીફ થાય આપણે, આપણે કરવાનો બાધો કરો. કારણ કે આત્મા ના હોય તો પુનર્જન્મ હોય? હોય. આત્મા ના હોય તો પુનર્જન્મ હોય? આત્મા ના હોય તો કર્મનો સિદ્ધાંત હોય કે મેં ગયા અવતારમાં કર્મ કર્યા હતા એને અત્યારે ભોગવું છું, એ આત્મા ના હોય તો હોય? શરીરને તો વાળી નાખે છે, શરીરનો પુનર્જન્મ થાય? આત્મા છે તો પુનર્જન્મ છે. પણ આપણે આત્મા છે એવું માનીએ છીએ ખરા, બોલીએ છીએ ખરા, અંદરથી સ્વીકારતા નથી. કારણ કે જીવીએ છીએ કઈ રીતે? હું શરીર છું એમ જ જીવીએ છીએ. આત્માનું ખાલી નોલેજ છે પણ જાગૃતિ નથી. કોઈ ક્રિયા જળ થઈ ગયા શુષ્ક જ્ઞાનમાં, કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોવે. કોઈ ક્રિયાને જ મુક્તિ માનવા મળ્યા, કોઈ પુસ્તકના જ્ઞાનને મુક્તિ માનવા મળ્યા, માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે. એટલે ક્રિયાકાંડ કરવા તે પણ મુક્તિનો માર્ગ નથી,
અને એકલા શાસ્ત્રો ભણી નાખવા તે પણ મુક્તિ નો માર્ગ. અનુભવ જ્ઞાની ની દ્રષ્ટિ વગર મુક્તિ નો માર્ગ શરૂ થતો જ નથી. ધાર્મિક માર્ગ રહે, સામાજિક માર્ગ રહે, પણ મુક્તિ નો માર્ગ બંધન જ ઉભું થાય. શું ઉભું થાય? રાગ અને દ્વેષ, એનાથી છૂટાય. સમજવા જેવું છે. એટલે આત્માની ઓળખ પહેલા આપણને થવી જોઈએ. આત્મા ઉપર વિશ્વાસ આવવો જોઈએ કે હું આત્મા જ છું. શરીર એ તો કર્મ ભોગવવાનું સાધન છે અને એનું આયુષ્ય કર્મ લઈને આવ્યું છે, અને આયુષ્ય કર્મ એના કર્મના હિસાબ લઈને આવ્યું છે. હિસાબ પતી જશે, આયુષ્ય પતી જશે, એટલે એને બાળી નાખવાનું છે. પણ હું બળવાનો, અને માટે તો પુનર્જન્મ છે. માટે મારે આની કિંમત કરવી કે આની કરવી એ પોતે નક્કી કરવું પડે. સમજાયું કે નહીં? કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું કે હે અર્જુન, તારા અનેક અવતારો થયા, મારા અનેક અવતારો થયા. કયા આધારે કીધું? શરીરના આધારે કે આત્માના આધારે? આત્માના આધારે. પણ એ આત્માને આપણે માનતા શબ્દથી માનીએ છીએ, પણ દ્રષ્ટિમાં હું આત્મા છું એવું બધી અવસ્થામાં રહેતો. એટલે આમાં દ્રષ્ટિ બદલવાની વાત છે, વ્યવહાર બદલવાની વાત, ધર્મ કે ગુરુ કે ભગવાન બદલવાની વાત, દ્રષ્ટિ બદલવાની. જેવી દ્રષ્ટિ એવી દ્રષ્ટિ. સમજાય છે મારી વાત? પહેલી વસ્તુ એ કે જીવ માત્ર સુખ ખોળે છે, એ સુખ બહાર નથી પણ અંદર, એટલે કે આત્મામાં છે, એ આત્માનો સ્વભાવ છે. નંબર એક. નંબર બે, આત્મા છે તો જ કર્મ અને પુનર્જન્મ છે. માટે મારે મારા જ આત્માના સ્વરૂપની ખોજ કરવી જોઈએ, અને લક્ષમાં એ જ રાખવું જોઈએ કે હું આત્મા છું અનુભવમાં કેમ નથી આવતો, હું આત્મા છું અનુભવમાં કેમ નથી આવતો. આ જ લક્ષ હોવું જોઈએ. શરીર શું છે અને શરીરમાંથી સુખ મળશે એ લક્ષને કારણે પોતાનું સ્વ સ્વરૂપ કોઈ બેસે છે. જ્ઞાન હોવા છતાંય કામ લાગતું શુષ્ક જ્ઞાન. કેવું? અસર વગરનું. કેવું? અસર વગર. એટલે આવું છે, એટલે વાત સમજવી પડે આપણે. શું છે? ઓકે, પૂછવું હોય તો પૂછો. જેને જે પૂછવું હોય પૂછો. તમે આગળ વાત કરી કે અનુભવ નિવડ નથી, તો પછી અનુભવ ગણીને કેને ઓળખવા પડે? એ પર જરા પ્રકાશ પાડો. અનુભવી જ્ઞાની તો ઓળખવા માટે આપણી પાસે દ્રષ્ટિ હોવી જોઈએ. પણ એ દ્રષ્ટિ ના હોય તો વાણી એક બીજું પ્રમાણ છે. શું છે? કે એમની વાણી પક્ષપાતી છે, સાંપ્રદાયિક છે, વ્યક્તિ વિશેષ છે, ક્રિયા વિશેષ છે, કે સનાતન સિદ્ધાંત ઉપર આધારિત છે. સમજાય છે? જેની વાણી દુનિયાના કોઈ પણ સાધુ સંત સન્યાસી હોય, જેની વાણી ફોર્મેટ છે. શું છે? ફોર્મેટ. જેની વાણી ફોર્મેટ ઉપર આધારિત છે. ફોર્મેટ એટલે શું? સ્ટાન્ડર્ડ નક્કી કરેલું છે. એક ભગવાનનું સિમ્બોલ જોઈએ. શું જોઈએ? દરેક ધર્મમાં એક ભગવાનનું સિમ્બોલ જોઈએ, એક ગુરુનું સિમ્બોલ જોઈએ, એક મંદિરનું સિમ્બોલ જોઈએ, એક મંત્રનું સિમ્બોલ જોઈએ, શાસ્ત્રનું સિમ્બોલ જોઈએ. ક્યારે આવી ગયો? પછી ડિસાઇપલ્સ અને ફોલોઅર્સ જોઈએ, પછી રિચ્યુઅલ્સ જોઈએ, અને સંસ્થા જોઈએ. બરાબર છે? દરેક ધર્મમાં ફોર્મેટ સરખું જ હોય ને? ટાઇટલ બદલે આપણે ફોર્મેટ તો હોય કે નહીં? આ એટલે જે લોકો ફોર્મેટની વાત કરે છે એ બધા શાસ્ત્ર જ્ઞાનીઓ છે, અનુભવ જ્ઞાની નથી. સમજાયું કે નહીં? જે ફોર્મેટની વાત કરે છે કોણ છે?
શાસ્ત્ર જ્ઞાની, અનુભવ જ્ઞાની. અનુભવ જ્ઞાની ક્યારે ફોર્મેટ ની વાત ના કરે, સમજાય છે? રામ ક્યારે શાસ્ત્ર ની વાત કરે, કૃષ્ણ મહાવીર ના કરે, શિવ ના કરે, અનુભવી જ્ઞાની ક્યારે વાત ના કરે. એ બોલે એનાથી શાસ્ત્ર બને, પણ શાસ્ત્ર માંથી વાત કરે. આ અનુભવી જ્ઞાની નું પ્રમાણ. રામ પણ મંદિર ના બંધાય, કૃષ્ણ ના બંધાય, મહાવીર ના બંધાવે, સમજાય છે? કારણ કે લોકો ફોર્મેટ વાત નથી કરતા, એમની પરંપરામાં પછી ચાલ્યા કરે, પણ મૂળ પુરુષ તરીકે કરે. મારી વાત થોડી થોડી સમજાય છે? એટલે અનુભવી જ્ઞાનીને ઓળખવા, એટલે કે જે ફોર્મેટથી ઉપરની વાત કરતા એ અનુભવી છે, ને ફોર્મેટની વાત કરતા એ ધાર્મિક છે. શું છે? ખોટું નથી, પણ શું છે? ધાર્મિક એટલે પાપોથી બચો અને પુણ્યના માર્ગે આગળ વધો, એનું નામ ધાર્મિક વાતો કહેવાય. એને આત્મા સાથે કોઈ લેવા દેવા, અને માટે મોક્ષ સાથે પણ લેવા દેવા નથી, એને પાપ પુણ્ય સાથે લેવા દેવા છે, ધાર્મિક વાતો. અને અનુભવી જ્ઞાનની વાતો પાપ પુણ્યથી પર હોય, એ મુક્તિની વાત કરે. શેની વાત કરે? એ આત્માના અનુભવની વાત કરે, એ આના સુખ દુઃખની વાત કરે. સમજાય છે કે નહીં? બોલો, બીજું જે પૂછવું હોય પૂછો. આપણા બોડીમાં આત્માનું સ્થાન નાભીમાં છે. નાભી માં અને બાળક જ્યારે હોય ત્યારે આત્મા જે છે એ નાભીમાં તે પ્રવેશ કરે છે, કારણ કે માં અને બાળકની નાભી જોડાયેલી હોય છે. શું હોય છે? પછી ડૉક્ટર કાપે એટલે બેસું થઈ જાય, ચૂડા પડી જાય, એમાંથી બાળકની નાભી વધારે કપાઈ જાય તો બાળક મરી જાય, અને માની કપાઈ જાય તો માં મરી જાય. આ બધાને ખબર છે ડૉક્ટરોને? આ ડૉક્ટરોને ખબર છે એમ પૂછું. આ હું ડૉક્ટરની ભાષાની વાત કરું છું. તો કોઈ પણ ડૉક્ટરને પૂછજો, જો માની નાડી વધારે કપાઈ જાય તો માં મરી જાય, અને છોકરાની કપાઈ જાય તો છોકરો મરી જાય. સમજાય છે? ને ક્યાં છે ત્યાં? અને આત્મા ના હોય તો બોડીને શું કહેવાય? જીવતું કહેવાય કે મળતું કહેવાય? આ માણસ મરી જાય ત્યારે શું નીકળી જાય છે? આત્મા નીકળી જાય છે. સમજાય છે? એટલે નાભીમાં છે અને એનો પ્રકાશ આખી બોડીમાં છે. શું કીધું? આ ટ્યુબલાઇટ અહીંયા છે, આ એનું સ્થાન થયું, પણ પ્રકાશ એવી રીતે. એટલે આત્માનું સ્થાન અહીંયા છે અને પ્રકાશ આખી આમ તમે આમ ચૂંટલી ખણો અને અસર થાય છે, કારણ કે આત્માનો પ્રકાશ છે. જગને ના થાય અને કરીએ થાય ના થાય અને થાય છે, કારણ કે આત્માનો પ્રકાશ ફેલાયો છે. શું કરાયો છે? સમજાયું કે નહીં? જાગૃતિ આવે છે આપણે, તો જ્યારે આપણે વ્યવહારમાં કામ કરતા હોય છે ત્યારે તેમાં આપણે તન્મયાકાર થઈ જાય છે. પછી જે જાગૃતિ આવે છે જ્ઞાની પુરુષના કોઈ શબ્દથી, કોઈ વાણીથી, એનો આપણે આધાર લઈ ફરી પાછા આપણામાં આવી જાય છે. તો ડાયરેક્ટ જાગૃતિ વધારે હોય, હંમેશા જાગૃતિ આવી રીતના જ આવતી હશે. જ્ઞાની પુરુષની વાણી યાદ આવી ગઈ તરત જ આપણે મૂળ પુરુષાર્થમાં આવી ગયા, તો પછી સીધું આપણે ડાયરેક્ટ ક્યારે જાણી શકીએ? જ્ઞાની પુરુષની વાણી તો શરૂઆતમાં સહાયક થાય, ત્યાર પછી જ્ઞાની પુરુષે કહેલા સનાતન સિદ્ધાંતો એ જેટલા તમને જાગૃતિમાં રહેશે અને જેટલા તમે સંજોગોમાં ઉપયોગ કરશો એટલું તમારે છૂટાપણું રહેશે. કારણ કે સનાતન સિદ્ધાંતો એ કાયમના છે, એનો કોઈ બનાવનાર હોય એ જ્ઞાની પુરુષના પોતાના પણ નથી, એમનો અનુભવ પોતાનો છે, પણ સિદ્ધાંતો સનાતન છે. કુદરતના કાનૂન, કોના કાનૂન? કોઈ વ્યક્તિના કાનૂન, રામકૃષ્ણ મહાવીરે પણ બનાયેલા નહીં, કુદરતના. એ જેટલા સમજાશે, સમજાશે જેટલા, ઉપયોગ જેટલા થશે એટલો જ અનુભવ થશે.
બીજો કોઈ રસ્તો વગર ઉપયોગ વગર શબ્દે અનુભવ થાય ને અનુભવ શું કરવાનો છે? હું આનાથી છૂટો છું તે શું અનુભવ કરવાનો છે? આ મશીન છે, એક દિવસ જેમ છે તેમ સમજવું. આ કુદરતે બનાવેલું મશીન છે, કુદરત ચલાવે છે અને કુદરત જ એનો અંત લાવે છે. ક્રિએટર ઓપરેટર ને ડિસ્ટ્રોય તેને કુદરત છે. માતા તો જન્મ આપે છે, માતા શરીરના જન્મ બાળકના ક્રિએટર નથી. શું નથી? ક્રિએટર તો ધારે કરી શકે, પણ એવું થતું એ તો કર્મના હિસાબથી માતા નિમિત્ત બને છે. શું બને છે? સમજાય છે ને? પણ આ શરીર જે છે એ શરીરની ડિઝાઇન કુદરતની છે. માટે બધાની ફિઝિકલ સિસ્ટમ કેવી છે? એક સરખી જુદી છે? જુદી હોય તો ડોક્ટર કામ લાગે? અલગ અલગ હોય તો ડોક્ટર અલગ અલગ જોઈએ. બધાની સિસ્ટમ કેવી છે? ઇન્ડિયાના ડોક્ટર અમેરિકામાં કામ લાગે ને અમેરિકાના, કારણ કે બધાની સિસ્ટમ કેવી છે? હવે એક જ સરખી હોય, મનુષ્ય બનાવ્યો તો સરખી હોય? મનુષ્ય બનાવ્યો તો એક સરખી હોય? હોય ના હોય? આ કુદરતની ડિઝાઇન છે. કોની છે? એટલે બધાની કેવી છે? જન્મ ભલે ગમે તે આપે, પણ ડિઝાઇન કોની છે? આ જ ફોર્મેટમાં હોય, આ જ સિસ્ટમથી તમારું બોડી બને. સમજાય છે કે નહીં? એટલે કુદરતે બનાવેલું જે આ બોડી, આ બોડીની ડિઝાઇન કુદરતે બનાવી છે. પછી આ બોડી બનાવવાનું જે રો મટીરિયલ છે, પંચ મહાભૂત, પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ ને આકાશ, એ કોના છે? ડિઝાઇન કુદરતની, આનું રો મટીરિયલ કુદરતનું, બરાબર છે? હવે આ મશીનરી તો બની ગઈ, પછી એને ચલાવવી તો પડે ને, જીવતી તો રાખવી પડે ને. તો જીવતી રાખવા માટે હવા, પાણી, ખોરાક પણ કોણ આપે છે? કુદરત આપે છે, બરાબર કે નહીં? અને જીવતી રાખે છે, અને ત્યાર પછી જે કર્મ ભોગવવાના સંજોગ લઈને આવ્યું છે, પાપ અને પુણ્યના, એ સંજોગ કોણ ઉભા કરે છે? કે આપણે ઉભા કરીએ છીએ, એ કુદરત કરે. છેલ્લે શ્વાસ બંધ કોણ કરે છે? તો કઈ જગ્યાએ આપણી પાસે સ્વતંત્રતા છે એ તો કહો. નથી વિચાર કરવાની સ્વતંત્રતા, નથી વાણી બોલવાની, નથી વર્તન કરવાની સ્વતંત્રતા ક્યાં છે? કુદરત કહે છે મેં કોઈને શ્વાસ લેવાની પણ સ્વતંત્ર શક્તિ નથી આપી. હા કે ના? આપણે આપણી સ્વતંત્ર શક્તિ શ્વાસ લઈએ છીએ? બોલો. આપણે આ શ્વાસ લઈએ છીએ એ આપણી શક્તિ સ્વતંત્ર છે? બોલો. તમે શું કહો છો? તમે શું કહો છો? હવે જો આપણી પાસે શ્વાસ લેવાની પણ સ્વતંત્ર શક્તિ ના હોય તો જે શ્વાસને આધારે આ મન વચન કાયા ચાલે છે, આ બંધો ચાતન ચાલે? ચાલે? તો શ્વાસ લેવાની સ્વતંત્રતા ના હોય તો જે શ્વાસને આધારે આ મન વચન કાયા ચાલે છે એમાં આપણી સ્વતંત્રતા હોઈ શકે? છતાંય કે છે મેં વિચાર્યું, હું બોલ્યો, મેં કર્યું, પેલા બોલ્યા, પેલા એ કર્યું, આવું કહીએ છીએ ને આપણે. હવે આ જ્ઞાન છે કે અજ્ઞાન છે? અજ્ઞાન છે. અને દુનિયા એનાથી ચાલે છે? અજ્ઞાન ચાલે છે. એ રાગ દ્વેષ થયા જ કરે, ના કરવા હોય તો થયા કરે, કારણ કે અજ્ઞાન છે ને. જ્ઞાન થઈ ગયા તો રાગ દ્વેષ થાય? પણ અજ્ઞાન અનુભવીના સત્સંગ પછી પણ કર્મના સિદ્ધાંત પ્રમાણે માણસને હલાવી નાખે છે. જો તમે કીધું કે શક્તિ કોની પાસે માંગો, અનંત શક્તિ વાળા પાસે શક્તિ માંગો, તમે વ્યવહારિક મદદ કરી શકો, આ મદદ ન કરી શકો, પણ માણસ હલી જાય, માણસની તાકાત નથી, તો શક્તિ ખરેખર મળી જાય કે પછી કર્મના સિદ્ધાંત પ્રમાણે નિકાચિત કર્મ ભોગવવા જ પડે? કર્મ ભોગવવા કે ના ભોગવવા એ પસંદગી નથી,
એટલે ભોગવવા પડે કે નહીં એ પ્રશ્ન આવવો જોઈએ નહીં કે રામકૃષ્ણ મહાવીરને ભોગવવા પડ્યા હતા એટલે મારે કર્મ ભોગવવા પડે છે કે નહીં એ પ્રશ્ન ના આવવો જોઈએ કારણ કે ફરજિયાત છે આપણને નહીં રામકૃષ્ણ મહાવીરને ફરજિયાત છે એટલે આપણે પ્રશ્ન સહન થતો નથી કહો એમ કહો આપણે કુદરત કે છે કે તમે એમ કહો છો કે મારાથી સહન થતું નથી માનો કે આપણે વાત એકવાર થોડી રીતે માની લઈએ પણ કુદરત કે છે જો તારાથી સહન ના થતું હોય તો આટલા વર્ષો કાઢ્યા કઈ રીતે જીવ તો કયા આધારે રહ્યો જો તારી પાસે શક્તિ નથી તો પછી જીવ તો કેમ રહ્યો આટલા દુઃખની વચ્ચે પણ તારી પાસે શક્તિ તો છે જ અને એ શક્તિ મેં આપેલી છે ભયંકર દુઃખો વચ્ચે પણ તું જીવતો રહીશ જ કારણ કે તારા કર્મો બાકી છે અને આયુષ્ય કર્મ બાકી છે એટલે તારી પાસે ઓપ્શન નથી રામને વનવાસ જવું પડે એટલે જવું જ પડે અને કર્મ ભોગવવા જ પડે હવે કે મારે ભોગવવા નથી તો ચાલે નહીં બિલકુલ ના ચાલે પણ ભોગવે છે ત્યારે એ કે છે મારાથી સહન થતું નથી આ ખાલી અજ્ઞાનતા છે રામને ભોગવવું પડ્યું એમને ના કીધું મને સહન થતું નથી કૃષ્ણને ભોગવવું પડ્યું ભોગવું પડ્યું કે નહીં જેલમાં જન્મ થયો આ સારું કહેવાય તમારો જન્મ જેલમાં થાય લોકો શું કહે વિશ્વાસ કરે તમારો જેના મા બાપ જેલમાં હોય અને છોકરો જન્મ જેલમાં થયો એનો લોકો વિશ્વાસ કરે જેલમાં જન્મ થયો જન્મ્યા પછી તરત પારકા માતા પિતાને ઘેર રહેવાનું આ સારું કહેવાય બોલો ને પાછું કલર કાળો કેવો એટલે શ્યામ ખ્યાલ આવ્યો દુર્યોધન એનું માને ખ્યાલ આવ્યો અને જેની સાથે પ્રેમ કરે એની સાથે લગ્ન નહીં ના સમજાય હા કે ના તો બોલો હા કે ના તો બોલો હું જે કઉ છું સાચું છે ખોટું છે બોલો તો એને કરવું પડ્યું છૂટકો હતો નતો કર્મ ફરજિયાત છે એમાં બીજું ઓપ્શન હોય રામને વનવાસ જવું પડ્યું જવું પડ્યું કે નહીં એમની ઈચ્છાથી ગયા હતા એમની ઈચ્છાથી ગયા હતા કે કર્મથી સીતા ઉપાડી ગયા એમની ઈચ્છા હતી રાવણ સાથે યુદ્ધ કરવું પડ્યું એમની ઈચ્છા હતી એમને તો મનાવવા પ્રયત્ન કર્યો ને સીતાજીને અગ્નિ પરીક્ષા આપવી પડી એમની ઈચ્છા હતી તો કર્મ કોને ભોગવવા પડ્યા નથી એમ પૂછું છું કર્મ તો ભોગવવા જ પડ્યા કોઈ પણ મહાવીર ને કાનમાં કીડા લગાવવા પડે લગાવવા પડે કે નહીં મહાવીર ને વનવાસ હતો તો કર્મ કોને ના ભોગવે એમ પૂછું છું જે વસ્તુ ફરજિયાત છે પણ ભોગવતી વખતે આપણે કે છે મને સહન થતું નથી એ સહન નથી થતું એવું નથી થતું સ્વીકાર થતું નથી શું થતું નથી કે મેં કશું કર્યું નથી ને પેલા ભાઈ મેં આ ભાઈને ઉછીને આ પૈસા આપ્યા કે ભાઈ 1 લાખ રૂપિયા જરૂર હતી એટલે આપ્યા હવે એ ભાઈ મને પાછા નથી આપતા એ મારાથી સ્વીકાર થતો નથી શું થતો નથી કે મેં આપ્યા છે ને પાછા કેમ ના આપે અને સ્વીકાર ને આપણે કહીએ છીએ કે સહન થતો નથી કુદરત શું કે છે સાહેબ કુદરત શું કે છે કે તું જન્મ્યા પછી મરી જઈશ ત્યાં સુધી જે જે વસ્તુ તું પ્રાપ્ત કરવાનો છો જે વસ્તુ એ બધી વસ્તુ મૂકીને જવાનું છે હા કે ના તો જન્મ્યા મર્યા પછી મૂકે કે જીવતા જતી રહે ફેર શું છે જવાની એ તો નક્કી ને ખાલી ટાઈમ નો પ્રશ્ન છે ને આજે ગઈ કે કાલે ગઈ કે કોઈ લઈને જાય છે એટલે કુદરતનો નિયમ બધા માટે સરખો જ જુદો છે બધા માટે સરખો નહીં એમાં ધર્મ સંપ્રદાય ગુરુ ભગવાન વચ્ચે આવે છે નહીં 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 કુદરતનો કાનૂન સમજ્યા નહીં આપણે અને ધર્મ સંપ્રદાયના ઝઘડામાં પડી ગયા સાચું ખોટું સાચું ખોટું ઊંચો નીચો સનાતન સત્ય તો સમજ્યા જ નહીં આપણે
કુદરત નું કામ બધા માટે એક સરખો જો જુદો હોય, પણ એ આપણે સમજાય નહીં. આપણે ધર્મ નો કારણ સમજ્યા, પણ કુદરત નો સાંપ્રદાયિક જ્ઞાન સમજ્યા, સનાતન સત્ય સમજ્યા નથી. ધર્મ નો કાનૂન સમજ્યા, કુદરત નો કાનૂન ના સમજ્યા. ધર્મ માં કેરો મંદિરે જવું જોઈએ, પૂજા કરવી જોઈએ, માળા ગણવી જોઈએ, ભગવાન ને ફૂલ ચડાવવું જોઈએ, નૈવેદ્ય કરવો જોઈએ, ઉપવાસ કરવો જોઈએ, આરતી કરવી જોઈએ, એ ધર્મ ના કાનૂન આપણે સ્વીકાર્યા બધા. પણ કુદરત ના કાનૂન ના, દુનિયા ચાલે છે કયા કાનૂન થી? કુદરત ના કાનૂન કે ધર્મ ના કાનૂન ચાલે છે? વાત તો એક દિવસ સમજવી પડશે, આગળ વધવું હોય તો બીજો કોઈ રસ્તો સ્વામીજી. આ કુદરત ના કાનૂન કોઈ સંતો ફેરવી નાખે એવી ઘણી વાતો હોય છે. કુદરત ના કાનૂન ફેરવી નાખે, ફેરવી નાખે. માની લો કે આ સંત વેલનાથ માં અને અમુક ઘણા સંતો ની વાત માં એવું આવે કે નદી નું પાણી ખૂબ આવી ગયું અને આખું ગામ ડૂબી જાય એવું હતું. પ્રાર્થના કરી અસ્તિત્વ કે જો મેં સંપૂર્ણ નિષ્ઠાથી મારો નિજાર ધર્મ નો પાલન કરી ગણી કાઢી તો આ નદી ના વેણ મય જાય. એવા તો અસંખ્ય દાખલા છે વેલનાથ ના, ને એમાં કયો સિદ્ધાંત કામ કરે? કશું નથી, આ તો નિયમિત છે. ભારત ને પાકિસ્તાન ના ભાગલા પડ્યા, ભારત ને પાકિસ્તાન ને બાંગ્લાદેશ માં નિમિત્ત જોયે કે ના જોઈએ? આ 370 કલમ હટાય, નિમિત્ત જોયે કે ના જોઈએ? કોક તો જોયે કે નહીં? પણ ચમત્કાર તો આવીને ઘણી ઘણી આની નિમિત્ત છે. એમ સારું પણ થાય, એમ ખરાબ પણ થાય, થાય કે ના થાય? સારું ખરાબ કરવા વરાય છે, ખરાબ કરવા વરાય છે. બસ કે જો આવી બધી મારું ખરાબ એટલે ને ચમત્કારની ભાષામાં નહીં લઈ જવું. નિમિત્ત હોય શકે, કોઈના નિમિત્તે કઈ પણ વસ્તુ બની શકે, આપણે ના કહેતા નથી. પણ એવું ના કહી શકે કે આ કરવા માટે હું સ્વતંત્ર છું, એ ના કહી શકે. એની પ્રાર્થના પરે બી ખરી ના પરે, એક વાત કે નિમિત બને છે. નિમિત વગર તો કામ થાય નહીં. સારું કામ થાય તો નિમિત જોઈએ, અને ખરાબ કામ હોય તો પણ નિમિત જ જોઈએ ને. પણ નિમિત એવું ના કહી શકે કે મેં કર્યું, એવું પ્રતિપાદિત થાય. આખો દુનિયા જીતવા જનારો સિકંદર, સિકંદર કે પોતે જયારે છેલ્લી ઘડીમાં હોય છે, એનું મૃત્યુ નજીક આવી ગયું છે, એ પોતે કે છે કે મારા હાથ બે બહાર રાખજો કે છે. ત્યારે એના ધર્મગુરુ કે છે ભાઈ કે આપણા જનાજામાં હાથ બહાર રખાય નહીં, માણસ મરી જાય એટલે કીધું કોફિન માં જ હોવું જોઈએ. તો કે ના બહાર રાખજો, કારણ કે એ તો હવે રાજા હતો ને, આખી દુનિયા જીતવા નીકળેલો. તો કે છે કે હાથ કેમ બહાર રાખવા છે, કારણ કો કે છે? તો કે હું દુનિયાને સંદેશો આપવા માંગુ છું કે હું ખાલી હાથે આવ્યો હતો ને, આખી દુનિયા જીતવા ગયો હતો પણ ખાલી હાથે આવ્યો હતો ને, ખાલી હાથે જાઉં છું એ મેસેજ આપવા માટે. એટલે મેસેજ નો પ્રશ્ન છે, જવાનું તો છે જ, સમજાય છે કે નહીં? એટલે મહાન પુરુષો એને કહેવાય કે પોતાના જીવનમાં કઈક મેસેજ આપી જાય. એવું નથી કહેતા કે સંપૂર્ણ છે, પણ કઈક જગતના લોકોને મેસેજ આપી જાય કે જે મેસેજ લોકોને કામ લાગે, સમજાય છે? આજે સોક્રેટીસ હતા, સોક્રેટીસ વજ્રમ વસ્ત્ર ઉપર તમે ચડાવી દીધા બરાબર છે, પણ છેલ્લે શું બોલ્યા? કે ભગવાન, હે પરમાત્મા, તું લોકોને માફ કરજે જે મને ચડાયા છે ને, કારણ કે એ લોકો શું કરે છે એનું એ લોકોને ભાન ખબર નથી. જીસસ ક્રાઇસ્ટ, સોરી, સમજાય છે કે નહીં? જીસસ ક્રાઇસ્ટ કેમ? તો કે જગતના લોકોને મેસેજ આપવા માટે, મેસેજ આપવા માંગ્યો હતા, માંગતા હતા. બાકી વેર તો બાંધી શકે ને કોઈ પણ, તો પણ આ એની મહાનતા કહેવાય. શું કહેવાય? એક વ્યક્તિની મહાનતા કહેવાય કે આ પરિસ્થિતિમાં પણ ભગવાનને પ્રાર્થના એ જ કરે છે કે તું એને માફ કરી દે. આપણી સમજણ છે. એટલે મહાન પુરુષો મેસેજ આપે છે. શું આપે છે? સ્વીકાર ભાવ નથી પાડતો, સ્વીકાર ભાવ હોવા છતાં નિકાજ કે
કર્મ ભોગવવા પડે છે અને એના માટે શક્તિની જરૂર. એક્ઝામ્પલ તરીકે દ્રૌપદીનો દાખલો, ક્યાંયથી મદદ ન મળી તો કૃષ્ણને, તો આપણી નિષ્ઠામાં ખામી છે કે કાંઈ ભૂલ છે? કૃષ્ણને મદદ મળી તે પણ ઉદય કર્મ છે. દ્રૌપદીને મદદ આ મળી પણ તે ઉદય કર્મ છે, ના મળે તો ઉદય કર્મ. આ કડીકાળમાં મનુષ્યને માત્ર, સામાન્ય મનુષ્ય જે હરી જાય છે એના માટે વાત કરો. આજે સ્થૂળ મદદની જે વાત કરો છો ને એ તો ઉદય કર્મ છે. સ્વીકારવું પડે, રામને વનવાસ જવું પડ્યું તો સ્વીકાર્યું ને એમને કે રસ્તા કર્યા, એટલે વનમાં ચાલ્યા ગયા અને પછી જે આપત્તિ આવી ભોગવી લે. પણ ગયા ત્યારે સ્વીકાર્યો ને સંજોગ, એમ પૂછ્યું એમને ભૂલ શું હતી એમની એ વખતે? પણ સ્વીકાર્યું ને એમને, ના સ્વીકાર્યું હોત તો એમને રામે એમ કીધું હતું વખતે જતી વખતે કે હે પિતાજી, તમે માતા કહી કહીને વરદાન આપ્યું, બરાબર છે, એમાં મારો પ્રશ્ન નથી, બરાબર છે. વરદાન તમે આપ્યું અને કોણે આપ્યું? માતાને. કોઈ જગ્યાએ હું આવું છું, રામ આવી વચ્ચે કોઈ જગ્યા, તો તમારા બેના ઝઘડામાં મને શું કામ ત્યાં મોકલો છો? એવું કેવું હોય તો કહી શકે કે ના કહી શકે? એમ પૂછું છું, બોલતા નથી. અને ફરિયાદ કરી? હવે એમનો કોઈ પણ ગુનો દેખી તો ગુનો હતો કોઈ નહોતો, પણ એમને સ્વીકારી લીધું. એમાં આપણે જો સ્વીકારીશું તો આગળ વધીશું, નહીં સ્વીકારી ત્યારે ત્યાં જ. નિકાચિત કર્મની વ્યાખ્યા શું કે જે સમજી ન શકાય એવું? ના, નિકાચિત એટલે ભોગવવા પડે, ફરજિયાત ભોગવવા પડે તે નિકાચિત. એનો કોઈ રસ્તો ના હોય, ઉપાય જ ના હોય. શું ના હોય? સ્વીકારો એ ઉપાય, ના સ્વીકારો તો ભોગવવા તો પડશે. સ્વીકારો, સમજીને સ્વીકારશો તો ઉકેલ આવી જશે, નહીં સ્વીકારો અને રોતા રોતા ભોગવશો તો નવા રાગ દ્વેષ થશે પાછા. સમજાય છે કે નહીં? એટલે જ્ઞાની એક જ કે છે કે જે બને છે એને તું સ્વીકારતા શીખ તો ઉકેલ આવશે. કારણ કે બન્યું છે માટે જ તારો હિસાબ છે. હવે અત્યારે તું સ્થૂળમાં તું સાચું ખોટું જોવા બેસીશ નહીં. ખ્યાલ આવ્યો કે નહીં? મારી વાત સમજાય કે નહીં? માણસ ભણે છે, ગ્રેજ્યુએટ થાય, માં 10 ગ્રેજ્યુએટ વ્યક્તિઓ એક જ સાથે એક જ કોલેજમાંથી થાય અને 25 વર્ષ પછી એક વ્યક્તિ અબજોપતિ થઈ જાય, એક લાખો પતિ થઈ જાય, એક નોકરી આતો હોય અને એક બેકાર બી હોય, હોય કે નહીં? તો ચારની પરિસ્થિતિ એક જ ક્વોલિફિકેશન છે તો જુદી કેમ છે? પણ સ્વીકારવું પડે કે ના સ્વીકારવું પડે? હવે ના સ્વીકારું તો રોજ ચાલે એમ કે હું ગ્રેજ્યુએટ થઈ ગયો મને કેમ નોકરી ના મળે? પ્રયત્ન કરે એની સાથે કોઈનો વાંધો નથી, પણ વાસ્તવિકતામાં જે બને એ તો સ્વીકારવું પડે ને. હવે ના સ્વીકારો તો તમે કર્મના સિદ્ધાંતને માનતા નથી. કુદરત એ અત્યારના કર્મનું ફળ નથી આપતી, એ ગયા અવતારના કર્મનું ફળ આપે છે. બોલતા નથી બધા. કુદરત ક્યારનું ફળ આપે છે અને આપણે રિઝલ્ટ ક્યારે ખોલીએ છે? આજનો. કે આજને પ્લાન 5 રૂપિયા આપે ને પાછા કેમ નથી આપતો? એટલે પણ આજના આધારે તારો વ્યવહાર નથી ને, ગયા અવતારના કર્મ ના આધારે છે. તમને પોતાને બધાને ખબર છે કે જીવનમાં એવા લોકો તમને મળેલા છે કે તમે જેને હેલ્પ કરી હોય એ તમને હેલ્પ ના પણ કરે અને તમે જેને હેલ્પ ના કરી હોય એ કરે પણ ખરા. આવું બધાને અનુભવમાં આવ્યું છે કે નથી આવ્યું? કારણ કે કર્મ છે. શું છે? પસંદગી નથી. પણ આપણે એને સ્વીકારી શકતા જ્યારે આપણે ભોગવાનું અંદર સ્વીકારતા માટે કુદરતનો કાનૂન આપણે એક્સેપ્ટ કરતા નથી. એ લોકોએ કુદરતનો કાનૂન એક્સેપ્ટ કર્યો. કોનો કાનૂન? મારો કે તમારો નહીં, કુદરતનું એક જ કાનૂન છે કે તમને ભોગવટો આવ્યો માટે તમારા કર્મનો હિસાબ છે. હિસાબ વગર ભોગવટો નહીં અને ભોગવટો આવ્યો તો હિસાબ છે જ. કુદરતનો એક જ કાનૂન છે, નિર્દોષને સજા નહીં અને જેને સજા મળે નિર્દોષ હોય જ નહીં. કદાચ દેખી તો નિર્દોષ હોય શકે આજે, પણ કુદરતના કાનૂનમાં નિર્દોષ સમજાય છે. કારણ કે કુદરત કહે છે ભાઈ હું આજના કર્મનું ફળ આપતો ગયા અવતારનું આપું છું. તમને કેવી દેખાશે?
તમે કોઈ પણ વસ્તુ ને એક્સેપ્ટ નથી કરતા, એનું કારણ કુદરત છે. કારણ કે આ સંજોગ કોને આપ્યો? મેં આગળ બધું સમજાવ્યું. કોઈ પણ સંજોગ કોણ આપે છે? આપડે તો ઉભા કરતા નથી ને. હું અહીંથી બહાર જોયું અને મારો પગ લપસી જાય અને પગ ભાગી જાય તો મેં ઉભો કર્યો સમજો? કુદરતી ઉભો કર્યો. પણ સ્વીકારવું કે ના સ્વીકારવું મારી બુદ્ધિ ઉપર છે. ભાઈ મેં કશું કર્યું નથી, પગ કેમ ભાગી ગયો? આ બધા ઘરના લોકો ખાશે શું થાય કે ના થાય વિચાર? પણ મારે સ્વીકારવું જોઈએ કે વાત સાચી છે. ઘરના લોકો શું ખાશે એ પ્રશ્ન વાત સાચી છે. પણ જે મને અત્યારે ભોગવટો આવ્યો એ તો મારા જ કર્મનું ભોગવવું, એ સ્વીકારો તો ઉકેલ આવશે. પછી ફરિયાદનો પ્રશ્ન રહેશે. પણ આપણે એને સ્વીકારી શકતા નથી. કવિરાજનું પદ છે, આવે છે તે સ્વીકારી લો દુનિયા આથમસે. શું કહે છે? આવે છે તે સ્વીકારી લો દુનિયા આથમસે, નહીં સ્વીકારો દુનિયા પછી ચાલુ રહેશે. જન્મ મરણના ચક્કર ચાલુ રહેશે. એના સંદર્ભમાં બીજો પ્રશ્ન છે કે કોઈ કોઈના ભાગ્યમાં ઘર છોડવાનું લખાયેલું હોય, જેમ કે ભગવાન બુદ્ધ રાજા ભરતરી ગોપીચંદ એ રીતે થઈ ગયું તો એ ઘર છોડી દીધું કે આપણે કુરુક્ષેત્રમાં જ લડવાનું છે. સ્વીકારવાની વાત નથી એમ હું નથી કહેતો. મારો પ્રશ્ન સહન ન થતો, જેમ દ્રૌપદી સહન ન થતો, કૃષ્ણની મદદ હતી તો એવી મદદ વગર માણસ જીવી ન શકે. આ સંસાર કડી કાળમાં કેમ જીવવું એનો પ્રશ્ન છે. હા, એટલે મારું કહેવાનું તમારી બધી વાત સાચી છે. કળિયુગ હોય કે સતયુગ હોય, જીવવા માટે અને એવી રીતે જીવવા માટે કે આ કુદરતના કાનૂનમાંથી પાસ થઈ જઈએ, એના માટે આ કુદરતનો કાનૂન સમજવો પડશે, સ્વીકારવો પડશે અને પ્રેક્ટિકલ લાઈફમાં એનો ઉપયોગ કરવો પડશે. બીજો કોઈ રસ્તો નથી. કોઈ કોઈને હેલ્પ કરે છે એ પહેલાં ભ્રાંતિ કાઢી નાખો. દ્રૌપદીને તમે બોલો કૃષ્ણએ હેલ્પ કરી હતી, પણ કૃષ્ણને કોને હેલ્પ કરી? જેલમાં જન્મ્યા ત્યારે બોલતા નથી. વનવાસ તો એ માટે બહુ આપ્યો હતો કે એ વખતે રાક્ષસો ખૂબ હેરાન કરતા, તો અહિયાં કોઈ મોટા ચિતરવા માટે લીલા શબ્દો વાપરી નાખ્યા. પણ કર્મ નો ભોગવો તો ભોગવવો જ પડશે, લીલા કહો કે ના કહો. સ્વામીજી પણ લોકો ભગવાન છે એટલે લીલા તરીકે મૂકી દે કે ભગવાને જગત ના ઉદ્ધાર માટે કર્યું, એ રીતે મૂકે છે. પણ ખરેખર સિદ્ધાંત એ આ દુનિયામાં જન્મેલો પ્રત્યેક વ્યક્તિ કુદરતી કાનૂનથી જન્મે છે, કુદરતી કાનૂનથી જીવે છે અને કુદરતી કાનૂનથી જ મરે છે. એમાં કોઈની પાસે કોઈ પણ પ્રકારની ચોઇસ નથી. અને આ કાનૂન બધા માટે કેવો છે? ને રામકૃષ્ણ મહાવીર માટે પણ એક સરખું. હવે જો તમારે ભગવાન ચિતરવા હોય તો જુદી વસ્તુ છે. સમજાય છે કે નહીં? વાસ્તવિકતા સ્વીકારો. શ્રદ્ધાની વાત તો બધા કરશે. કોઈ પણ વ્યક્તિ પોતાના ભગવાન કે ધર્મગુરુને મહાન બતાવી શકે એમાં આપણે ના કહેતા નથી. પણ કુદરતનો કાનૂન બધા માટે કેવો છે? તમારી વ્યક્તિગત માન્યતા જે હોય તે એની ક્યાં ના પાડીએ છે, એ તમારી માન્યતા છે. પણ આ જ માન્યતા તમને જીવનની અંદર ઠોકર ખવડાવશે. મેં પહેલાંય કીધું, જેમ જેમ તમે ફોર્મેટની વાતો સમજશો એ જ ભેદ છે. શું છે? એ જ નાના મોટા છે, એ જ મારું તારું છે, એ જ સાચું ખોટું છે, એ જ ઊંચું નીચું છે. અને એના જ કારણે આ જગતના લોકો ફોર્મેટના આધારે સનાતન સત્ય સમજી શક્યા. મારું કામ તમને ફોર્મેટથી ઉપર સનાતન સત્ય સમજવાનું છે. ફોર્મેટ એ મારો સબ્જેક્ટ નથી. તમારો ધર્મ કેવો છે, તમારા ભગવાન કેવા, તમારા ગુરુ કેવા, તમારી ક્રિયા કેવી, એ મારો વિષય હું ફોર્મેટથી ઉપરની વાત કરું છું. કુદરતનો કાનૂન કોનો કહું છું? ધર્મનો કાનૂન કે વ્યક્તિના કાનૂનની વાત કરતો? રામે શું કીધું, કૃષ્ણએ શું કીધું, મહાવીર શું કીધું, એ મારો વિષય નથી. કુદરતનો કાનૂન શું છે કે જે બધા માટે કેવો છે એક સરખો, એની વાત કરું છું.
બાકી શ્રદ્ધાથી તો કોઈ પણ વ્યક્તિ ગમે તે બોલી શકે ને ગમે તે માની શકે, એનો પ્રશ્ન નથી. અત્યાર સુધી એ જ કર્યું છે ને આપણે, અને એટલે તો સાચી વાત સમજી ના શક્યા. સાચી વાત ના સમજવાનું કારણ શું? કે બધા શ્રદ્ધાથી જ જીવ્યા, અને ધર્મગુરુઓ પણ એવા જ મળ્યા કે શ્રદ્ધાની જ વાતો કર્યા કરે. ત્યારે આવ્યો કે નહીં રામ વાળા કે છે કે આપણે મહાવીરના મંદિરને જવાનું, મહાવીર વાળા કે છે આપણે કૃષ્ણના મંદિરને જવાનું, કૃષ્ણ વાળા કે છે શિવના મંદિરમાં નહીં જવાનું. આ તો શીખવાડ્યું ને આપણને અત્યાર સુધી, અત્યાર સુધી આ શીખવાડ્યું છે ને આપણને. આ ભેદ પાડ્યા કે અભેદ થયા આપણે? આ મુક્તિનો માર્ગ છે, આ સનાતન સત્ય છે. ભેદ પાડવું તે મારું જુદું, તમારું જુદું. આ ભાઈ તમારું બાહ્ય જીવન જુદું હોઈ શકે તમારા કર્મના આધારે, તમારો બાહ્ય ધર્મ જુદો હોઈ શકે કર્મના આધારે, એ મંજૂર છે. પણ જે સનાતન ધર્મ છે, શાશ્વત ધર્મ છે, હું આત્મા છું તે શાશ્વત ધર્મ છે, અને આ જગત છે એ કુદરતના કાનૂનથી ચાલે છે, એમાં તો ફેરફાર ના થાય ને. દેહના ધર્મ જુદા હોઈ શકે, આ રામને માને, કૃષ્ણને માને, મહાવીરને માને, શિવને માને, સ્વામિનારાયણને માને, એનો પ્રશ્ન નથી. આ દેહનો ધર્મ છે, પણ હું દેહ નથી માટે મારો ધર્મ અને દેહનો ધર્મ એક હોઈ શકે નહીં. માટે મારો ધર્મ છે સ્વધર્મ છે, અને પ્રકૃતિનો ધર્મ પરધર્મ છે. પરધર્મ એ પ્રકૃતિનો હોઈ શકે પણ એ મારો, તો પછી ભેદ રહે? બધામાં આત્મા જુદો કે એક જ સરખો? એક જ સરખો. તો આત્માનો ધર્મ પણ જુદો કે એક હોય? અને બહારના ધર્મો, કુળ ધર્મ તો અલગ અલગ હોય. તો કુળ ધર્મથી કોઈ દિવસ મુક્તિ મળે? કોઈ પણ ધર્મથી મળે? કારણ કે ભેદ વાળો છે. એક તો રાગદ્વેષ કરાવે છે, એક તો ભાગલા પડાવે છે, એક તો મારું તારું કરાવે છે, ઊંચું નીચું કરાવે છે. તમારું જુદું ને અમારું જુદું, તમારા ભગવાન જુદા અમારા ભગવાન જુદા, તમારા ગુરુ જુદા અમારા જુદા, તમારા મંદિર જુદા અમારા મંદિર જુદા, તમારી ધજા જુદી અમારી જુદી, તમારા મંત્ર જુદા અમારા મંત્ર જુદા, તમારા શાસ્ત્ર જુદા અમારા શાસ્ત્ર, તમારા ફોલોઅર જુદા અમારા ફોલોઅર જુદા, તમારી સંસ્થા જુદી અમારી સંસ્થા જુદી, તમારી રિચ્યુઅલ જુદી અમારી રિચ્યુઅલ જુદી. આજ તો ભેદ પાડ્યો અનાધિકાળથી, આજ તો કર્યું છે બધાએ, અને પછી આને મુક્તિનો માર્ગ બતાવે છે. હોય શકે? પછી કે સાચું સુખ પણ કેવી રીતે મળે? તમારી પાસે જ્ઞાન જ ભ્રાંતિનું છે. પછી સમજાય છે કે નહીં? એ સ્વામીજી, આપે એમ કીધું કે આત્મામાં સાચું સુખ છે, આપણે જાજા ભાગે માણસો જાણતા હોય કે આત્મામાં જાજું સુખ છે, તો એ બધાને કેમ પ્યાસ નથી જાગતી આત્મામાં સુખ છે? આત્મા બોલવા પ્યાસ નથી જાગતી એનું કારણ એ છે કે હજુ એને આત્મામાં સુખ છે એ વાત જાણ્યા પછી પણ એને વિશ્વાસ નથી. શું છે વિશ્વાસ? સમજણ મળી છે, શબ્દ નું જ્ઞાન મળ્યું છે, નોલેજ છે, પણ ટ્રસ્ટ નથી. તો શું થાય? હવે બીજું આ વિશ્વાસ નથી, બરોબર? વિશ્વાસ નથી આપણે વાત હતી, વિશ્વાસ હોય એને એવો મોક્ષ માર્ગ ને લાયક ને સહાયક સંજોગ કેમ પાપ નથી થતા? વિશ્વાસ હોય એને તો પ્રાપ્ત થાય જ, પણ આજે મળે તો આજે થોડો પ્રાપ્ત થાય, આજે બીજ નાખે તો ફળ તો નેક્સ્ટ બર્થમાં મળે ને. આજે બીજ નાખે તો આજે થોડું ફળ મળે. આજનું આયુષ્ય આખું, જન્મથી મોત સુધીનું આખું લાઈફ ગયા અવતારના કર્મને આધારે ફિક્સ છે, એમાં ફેરફાર થવાનો નથી. એટલે આ અવતારમાં આજે એક્ઝામ આપી ને આજે રિઝલ્ટ મળે આ અવતારમાં એ શક્ય નથી. કુદરતનું એક જ કાનૂન છે. એટલે તમારે જે પણ તમે કર્મ કરેલા છે એ પ્રમાણે તમારું જીવન ચાલશે. રામ કૃષ્ણ મહાવીરને પણ આટલા સમર્થ હોવા છતાં, જ્ઞાની હોવા છતાં પાછલા અવતારના બધા કર્મો ભોગવવા પડે, એમ આપણને પણ ગમે એટલું જ્ઞાન હોય તો એ બધા કર્મો ભોગવવા પડશે. પણ હવે આજે જે બીજ નાખશો એનું ફીડ ફોર નેક્સ્ટ બર્થ, એટલે તમે આજે અપેક્ષા રાખશો નહીં. સમજાય છે ને? તો હવે એમાં પાછો બીજો પ્રશ્ન કે આજે તમારો સહયોગ મળ્યો કે આત્મામાં પ્યાસ જાગે એવો, હવે આ કાળમાં નિરંતર સહયોગ તો મળતો નથી જ્ઞાનીનો,
પ્યાસ જગેડા કરે એટલે પાછા સંજોગના દબાણથી અપ ડાઉન થયા કરે તો નિરંતર પ્યાસ જાગેલી એના માટે શું કરવું? એટલે જ્ઞાની નો સંજોગ કાયમ માટે ના બાજે, પણ જ્ઞાની ના કહેલા જ્ઞાન નો સંજોગ તો બાજી શકે ને ઉપયોગ કરીને, કારણ કે જ્ઞાની નું પદ પણ જ્ઞાની એટલા માટે કહેવાય છે કારણ કે એમાં જ્ઞાન છે. તમે પણ જો એ જ જ્ઞાન નો સહયોગ રાખો તો તમે પોતાને લાભ થશે જ એનો. જ્ઞાની ને જ્ઞાની એટલા માટે કહેવાય છે કે શરીર તો આપણા જેવું જ છે પણ એની અંદર જ્ઞાન છે. તો વેલ્યુ તો પછી જ્ઞાન ની જ છે ને, આને તો એક દિવસ બાળી નાખવાનું છે. તો એમને કહેલું જ્ઞાન કે જે આપણને જાગ્રત કરે છે, જાગ્રત રાખે છે, એ જ્ઞાન ને તો ઉપયોગ ગમે ત્યારે કરી શકીએ, ગમે ત્યાં કરી શકીએ, એમાં કોઈ કન્ડિશન નથી. સચ્ચિદાનંદ આપણા માટે મહત્વનું છે. આજે આપણને કોઈ આપણું ખિસ્સું કાપી ગયું, બરાબર છે. હવે આપણે આ વિજ્ઞાન જાણ્યું છે, વિજ્ઞાન નો ઉપયોગ કરીએ, કુદરતનો કાનૂન જાણ્યો છે, કુદરતનો કાનૂનનો ઉપયોગ કરીએ કે ખીસું કાપનારો ખીસું કાપવાની સ્વતંત્ર શક્તિ લાયો છે. તો હું સ્વતંત્ર શક્તિ લાયો છું મારું ખીસું કપાવવાની? નથી એ લાયો, નથી હું લાયો, છતાં આ ભીખ સંજોગ ભેગો કેમ થયો? કારણ કે કર્મનું અને આ કર્મના ફળ માટે આ સંજોગ કોણે ઉભો કર્યો? કુદરતે કર્યો. કુદરતે કુદરતના કાનૂન પ્રમાણે આ સંજોગ ઉભો કર્યો કે એકનું ખીસું કપાવવું અને એકને કાપવું, બરાબર છે. હવે આ જે કુદરતે સંજોગ ઉભો કર્યો છે એ માટે જવાબદાર કોણ? ચોર બોલતા નથી, નહીં નહીં ચોર એ નહીં. કોણ જવાબદાર? કાનૂન, કર્મ નહીં. એટલે કે જેને ભોગ્યું એવું લાગ્યું એ જવાબદાર. સમજાય છે કે નહીં? હવે મેં મને લાગ્યું કે મેં ગુમાયા તો મેં ભોગ્યું. ચોરને એમ લાગ્યા કે મેં મેળવ્યા તો એને ભોગ્યું. પણ ખરેખર મેળવવું અને ગુમાવવું એ તો કર્મનું ફળ છે. કોઈને મળતું નથી, કોઈને ગુમાવતું નથી. કુદરતનો એક જ કાનૂન છે કે આ જગતની અંદર એક પણ વસ્તુ વધ ઘટ તત્વ રૂપે થતી નથી, અવસ્થા રૂપે બધું બદલાયા કરે છે. આજે તમારી પાસે કાલે પરમ દિવસે રિઝર્વ બેંક નોટો છાપે 2000 રૂપિયાની, એ ફરતી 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 તમારી પાસે આવી, હજારો લાખો વ્યક્તિના હાથમાંથી ફરતી. જેવી તમારી પાસે આવી તમે સિક્કો માર્યો, આ નોટનો માલિક છો? 2 લાખ વ્યક્તિના હાથમાંથી ફરી ના આવી તમે ક્યાંથી માલિક છો? હજુ તો 10 લાખ માણસોના હાથમાં ફરવાની છે. તમારી પાસે આવી એટલે તમે યુઝર છો કે ઓનર છો? બોલો ને, અમે થઈ જઈએ છે માલિક. કુદરત કે છે આનો તમે માર ખાઓ છો, છો યુઝર ને થઈ જાઓ છો. જુઓ આપણી અજ્ઞાનતા ક્યાં છે એ તો જાણો પહેલા. આપણા જન્મ પહેલા આ મકાન હતું ને, આપણે ગયા પછી મકાન રહેવાનું છે, તો આપણે યુઝર છે કે ઓનર છીએ? આપણે આ દાજીનો પહેરતા હોઈએ, એ દાજીનો જે સોનું છે એ તો આપણા જન્મ પહેલા હતું ને મર્યા પછી પણ, તો આપણે માલિક છે કે યુઝર છીએ? બોલતા નથી અને થઈ જઈએ છે. પૈણ્યા પહેલા વાઈફ હતી કે નહીં? બોલતા નતા. વાઈફ એટલી વ્યક્તિ કે તો હતી ને, પૈણ્યા પેલા એ હતી ને, તમે હતા ને એ હતી, ક્યાં લાગી ગયું ને? હવે બે માંથી ઉપર જાય કોઈ વ્યક્તિ તો જ, પણ તમારું તો અસ્તિત્વ છે જ ને, જે રહે એનું તો અસ્તિત્વ. એટલે કે આ તો કર્મના હિસાબ હતા. શું હતા? તમે પેલા હતા ને પછી હતા. પણ આપણે શું માનીએ કે પૈણી એટલે વાઈફ મારી, વાઈફ કે હસબન્ડ મારા? કુદરત કહે છે એકબીજામાંથી કોઈના તમે નથી, તમારા બેના કર્મના હિસાબ પ્રમાણે ભેગા થયા, હિસાબ પછી એટલે
માલિકી ક્યાં કરવાની હતી? શું નતું કરવાનું? જે કર્મ છે ભોગવો, પાપ નું હોય કે પુણ્ય નું હોય, સુખ નું હોય કે દુઃખ નું હોય, એમાં ક્યાં ના છે? પણ તમે એમ કહો છો કે મારી વાઈફ કેવી રીતે આપણી હોઈ શકે? વાઈફ સાથેના કર્મના હિસાબો છે. શું છે? કેટલાય લોકો એવા છે સાહેબ કે પૈણ્યા પછી વિદેશમાં રહેતા હોય, હસબન્ડ વિદેશમાં હોય, વાઈફ અહીંયા કરી હોય, એવું બને કે ના બને? અને અહીંયા રહેતા હોય તો હસબન્ડ મુંબઈમાં હોય ને વાઈફ અહીંયા કરી ગામમાં રહેતી હોય, શું કરો? બંનેના હિસાબો જે પ્રકારના છે, સમજાય છે કે નહીં? તમે વિચાર તો કરો, એકબીજાના માલિક નથી, એકબીજાના કર્મના હિસાબથી તમે ભેગા થયા છો, અને ભેગા થયા એમાં ટાઇટલ આપ્યું છે હસબન્ડ અને વાઈફનું, એ ટાઇટલ સાથે વાંધો નથી, પણ તમે ટાઇટલના માલિક થશો નહીં. શું ના થશો? એ ટાઇટલ પ્રમાણે તમારા કર્મનો ભોગવટો છે, પણ તમે ખરેખર એકબીજાના માલિક નથી. માતા જન્મ આપે છે તો એ માલિક નથી કરતા, તમે લગ્ન કર્યા તમારે માલિકી નથી કરવાની, પછી એને છોકરા થાય તો છોકરાએ કહે છે કે આ મારી માં છે. એક વ્યક્તિના માલિક કેટલા બોલો ને? મા બાપ કે છે હું માલિક છું આ છોકરીનો, હસબન્ડ કે છે હું માલિક છું મારી વાઈફનો, છોકરો કે છે હું માલિક છું આ મારી માનો. હવે માલિક કેટલા એક વ્યક્તિના બોલો ને? તો માલિક છીએ કે આપણે યુઝર છીએ? કર્મના હિસાબ પ્રમાણે દરેકને એકબીજાના હિસાબ છે. તમે તમારું લાઈફ આખું વિચારો કે આ જીવન તમે જન્મ્યા, જન્મ્યા પછી આ જીવન અત્યાર સુધી જે આ સ્ટેજ ઉપર આવ્યા તે પહેલા તમને તમારા લાઈફમાં આટલે સુધી લાવવા માટે માતા પિતાની સહાય છે કે નહીં? ભાઈ બહેનની સહાય છે, બરાબર છે, પરિવારની સહાય છે, સ્કૂલ કોલેજના ટીચરોની સહાય છે, ગવર્મેન્ટની સહાય છે, હા કે ના, સમાજની સહાય છે, મિત્રો અને પડોશીઓની સહાય છે, છે કે નહીં? પતિ પત્નીની સહાય છે, બાળકોની સહાય છે, આ બધાની સહાયથી તમે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છો, બરાબર કે નહીં? હવે આપણે શું માનીએ છે કે આ બધું મેં કર્યું? આ સહાય ના મળ્યો તમે આ સ્ટેજ પહોંચી શકત? માટે એકબીજા એકબીજાના કર્મ પ્રમાણે સહાય છે, તારે કાર્ય થાય છે, સમજાય છે કે નહીં? હવે આપણે એમ માનીએ કે મેં કર્યું તો શું થાય? અજ્ઞાનતા છે કે નહીં? એમ કહેવા માંગુ છું. એટલે કોઈ પણ કાર્યના તમે કરતા ના થાય, કુદરત તમારા કર્મ પ્રમાણે કરાવડાવશે, અને ફરજિયાત છે. કેવું છે? કોઈ ઓપ્શન નથી, આ વાસ્તવિકતા સમજતા નથી. અને મોક્ષની વાત જાણીને શું કરશો? આત્માની વાત જાણીને શું કરશો? પહેલા વાસ્તવિકતા તો સમજો. હું આત્મા છું એ હિન્દુસ્તાનમાં કોણ નથી જાણતો? કોણ નથી જાણતો? તો એ નવું જ્ઞાન છે. આ કુદરત શબ્દ નવો છે? કર્મનો સિદ્ધાંત શબ્દ નવો છે? આ બધું જાણો છો શબ્દ જ્ઞાનથી, પણ સૈદ્ધાંતિક રીતે જાણતા નથી. એ હું સમજાવું છું. હું નવું ક્યાંથી લાવવાનું હતું જ્ઞાન? રામકૃષ્ણ મહાવીરે જ્ઞાન નવું ક્યાંથી લાવે? કોઈ લાવી શકે નવું જ્ઞાન? આ કુદરતનો કાનૂન કોઈ નવો બનાવી શકે? ના બનાવી શકે. એ કાનૂનને પોતાની ભાષામાં સમજાવી શકે, પણ નવો બનાવી શકે નહીં. રામે પણ આ જ કુદરતનો કાનૂન સમજાવ્યો, કૃષ્ણએ પણ આ સમજાવ્યો, મહાવીરે પણ આ સમજાવ્યો, બધાએ કુદરતનો કાનૂન જ સમજાવ્યો છે. વસ્તુ એક ને એક છે, પણ પછી ધર્મ સંપ્રદાય થઈ ગયા, મારું તારું થઈ ગયું, હાચું ખોટું થઈ ગયું, કારણ કે શું થઈ ગયું? ફોર્મેટ. એટલે પછી ત્યાં સનાતન સત્ય રહ્યું, પછી સાંપ્રદાયિક સત્ય થઈ ગયું. હવે એમાં સનાતન સત્ય કોણ તો શું થાય? મળે મળે ના મળે? આખી તમારી જીવનશૈલી ફોર્મેટ થઈ ગઈ. બસ મારા માટે હવે આજ ભગવાન, આજ ગુરુ, આજ મંદિર, આજ મંત્ર, આજ શાસ્ત્ર, આજ ડિસાઇપલ્સ ને, આજ ફોલોવર્સ, આજ રિચ્યુઅલ્સ ને, આજ સંસ્થા, એ શું થઈ ગયું? ફોર્મેટ. હવે એમાં તમને સનાતન સત્ય મળે? ભાઈ સાંપ્રદાયિક સત્ય મળે કે સનાતન સત્ય? સાંપ્રદાયિક. હવે સાંપ્રદાયિક સત્ય તમને સનાતન સત્ય અનુભવમાં આવે?
બસ આમાં બધા ફસાયા છે. આમાં સાચા ખોટાનો કોઈ પ્રશ્ન છે? એક વ્યવહાર સત્ય છે, એક સનાતન સત્ય છે. વ્યવહાર સત્ય થી ક્યારે સનાતન સત્ય સમજાશે? વ્યવહાર સત્યને ફાલી કર્મના ફળ રૂપે સમજવાનું છે, એમાં ઊંડા ઉતરવાનું. અને ઊંડા શેમાં ઉતરવાનું છે? સનાતન સત્યમાં, કે જે ક્યારે બદલાતું અને બધા માટે કેવું છે. તો તમારી દ્રષ્ટિમાં કોઈ પણ વ્યક્તિ માટે રાગ દ્વેષ મારું તારું માલિકી પણ કરતા પણ થશે? સમજાય છે? કુદરત ચોખ્ખું જ કે છે કે ભાઈ આ નેપકિન તે પૈસાથી ખરીદ્યું, બરાબર છે? બરાબર છે. એટલે તું વ્યવહારથી એમ કહે છે હું માલિક છું, વ્યવહારથી તું બોલે એની સાથે અમને કુદરતને વાંધો નથી, પણ ખરેખર તું માલિક નથી, તું યુઝર છું. આપણે કે કેમ યુઝર છું? પૈસા આપ્યા છે પછી કુદરત કહે છે આ કોટન મારું છે. યસ કે નો? તો પૈસા આપ્યા કુદરતને? આપ્યા. છેલ્લે બે વર્ષ, પાંચ વર્ષ, દસ રૂપિયા તૂટી ફૂટીને પાછું ક્યાં જવાનું? આવ્યું ક્યાંથી? અને જવાનું ક્યાં? તો માલિક કોણ છે? ને આપણે કોણ છીએ? અને થઈ જઈએ છે? મારે ખાવું પડે કે નહીં? આમાં કોઈ ધર્મ સંપ્રદાય ગુરુ ભગવાન વચ્ચે આવે છે? આ સનાતન સત્ય આજ નહીં તો કાલે સમજવું પડશે, બીજો કોઈ રસ્તો નથી. સાંપ્રદાયિક સત્યથી ઉકેલ નથી. આજ તો બંધન છે અને લોકોને સાંપ્રદાયિક સત્યથી મુક્ષે જવું છે. નિવડ આવશે? આજ મોટા મોટી ભ્રાંતિ તોડવી પડશે. આજ ભ્રાંતિ તોડવી પડશે. આપણે ધર્મને બદલવાનો નથી, ગુરુને બદલવાનો નથી, ભગવાનને બદલવાનો નથી. દ્રષ્ટિને બદલો. દ્રષ્ટિમાં સનાતન સત્ય રાખો. વ્યવહારમાં તમારા ઉદયમાં જે ધર્મ હોય એ ફોલો કરો, એની સાથે વાંધો નથી. પણ દ્રષ્ટિમાં શું રાખો? સનાતન સત્ય. અને જેવી જેવી દ્રષ્ટિ એવી. કોઈ જૈન ધર્મ પાળે, વૈષ્ણવ પાળે, શિવ પાળે, સ્વામિનારાયણ ધર્મ પાળે, એની સાથે કુદરતને વાંધો. પણ તારી દ્રષ્ટિમાં તો સનાતન સત્ય હોવું જોઈએ, કે જે બધા માટે કેવું છે. પણ તું વ્યવહાર સત્યની વાત કરીશ, સાંપ્રદાયિક સત્યની વાત કરીશ, એનાથી ઉકેલ આવશે? એટલે રિલેટિવ સત્યને સનાતન સત્ય માનવું એ જ અજ્ઞાન. રિલેટિવ સત્યને સનાતન સત્ય માનવું એ જ અજ્ઞાન. રિલેટિવ સત્ય એટલે વ્યવહાર ચલાવવાનું સાધન, અને સનાતન સત્ય એટલે દ્રષ્ટિ, કે જેના આધારે મારી અંદર અજ્ઞાન રહે નહીં. ને અજ્ઞાન ના રહે તો રાગદ્વેષ થાય, રાગદ્વેષ ના થાય તો કરતા પણ માલિકી પણ રહે, ને કરતા પણ માલિકી ના થાય તો કર્મ બંધાય, ને કર્મ ના બંધાય તો જન્મ મરણના ચક્કર રહે. અમે રામ કૃષ્ણ મહાવીર કેમ વચ્ચે આવે છે? આવે છે? સમજાય છે કે નહીં? પણ દરેક ધર્મ ગુરુ, દરેક ધર્મ ગુરુ હોય પોતપોતાનો માર્ગ ચલાવવા માટે બધાને ફોર્મેટ આપી દીધું. શું આપી દીધું? બસ હવે તમે તમારી આખી જિંદગી જીવ્યા કરો આ ફોર્મેટ પ્રમાણે. આમાંથી બહાર નીકળવાનું ઉકેલ આવે પછી. વાત તો સમજવી પડશે કે નહીં સમજવી પડશે? કેવો કાળ છે તમને એટલું ધ્યાન રાખજો કે આ કાળમાં તમને આ વાત સાંભળવા મળે છે ને, એ તમારું સદભાગ્ય છે. આ વાત દુનિયાનો કોઈ ધર્મગુરુ નહીં કરે, કારણ કે બધાને ફોર્મેટમાં રસ છે. શેમાં રસ છે? સમજાય છે કે નહીં? અને પોતાના ફોર્મેટો શું કરે છે? મજબૂત કરે છે. સનાતન સત્યની કોણે પડી છે? મારા શિષ્ય કેટલા, મારા મંદિરો કેટલા, મારી સંસ્થા કેટલી ધનવાન થાય, આજ તો પડી છે. હું તો જગતના મોટા મોટા સાધુઓને કહું છું, સંન્યાસીઓને કહું છું, કે તમે ત્યાગ કોને કહો છો? તમે કોને ત્યાગ કહો છો? મોટા મોટા આશ્રમ ખોલી બેઠા, તમે ત્યાગ કોને કહો છો? એક માણસ પોતે, સામાન્ય વ્યક્તિ પોતે પોતાના જિંદગીની અંદર લગ્ન કરતી વખતે એક જ વખત વરઘોડો કાઢે એને તમે સંસારી કહો છો, ને જે વર્ષના બાર વરઘોડા કાઢે એને તમે ત્યાગી કહો છો? ના સમજાય, બોલતા નથી. જે ઘરની અંદર પોતાના બે છોકરાને પાલી પોષીને મોટા કરે છે એને સંસારી કહો છો, અને તમે પારકાના ચાલી ઉભા કરે ત્યાગી?
બોલતા નથી, પોતાના માનતા નતા, પારકરના માનસે. સંસાર આ મોટું કે પેલું મોટું બોલો ને, બોલો. પણ તોય ત્યાગી ને આપણે ભોગી. હું મારા પૈસાથી મારી મહેનતથી પૈસા બચાવીને મકાન બનાવું અને ખૂટતા હોય તો લોન લઈને હું મકાન બનાવું તો હું ત્યાગી ભોગી, અને લોકોના પૈસાથી સંસાર બનાવું તો ત્યાગી. બોલતા નથી. કુદરતનો કાનૂન કોઈને છોડશે નહીં. કુદરતનો કાનૂન તમારી અંધશ્રદ્ધા ઉપર ચાલતો નથી. તમે લોકોને મૂર્ખ બનાવી શકશો, કુદરતને નહીં. એટલે કે દેર હે મગર અંધેર નહીં. સમજાય છે કે નહીં? લોકોને મૂર્ખ બનાવી શકશો, કુદરતને બનાવી શકશો નહીં. કુદરતે તો રામકૃષ્ણ માવીને પણ છોડ્યા નથી. માટે એટલું ધ્યાન રાખજો, દેર હે અંધેર નહીં. દાન તો ખોરી છે, શું છે? અને એના ફળ ભોગવવા પડશે. ભોગીઓને ભોગવવા પડશે અને ત્યાગીઓને ભોગવવા પડશે. કુદરત કોઈને છોડશે નહીં. વેશ બદલવાથી જ્ઞાન થતું નથી. દાન તો ખોરી છે. શું ખોરી છે? ઘરમાં બે માણસ છે, પતિ પત્ની છે, મા બાપ છે, અને બે છોકરા છે, છ જણા છે. કેટલા? એનાથી ત્રાસીને કંટાળી ગયો અને સાધુ થઈ ગયો અને ત્યાં પારકાના હાઈટ વરગાડ્યા. બોલતા નથી, પોતાના માનતા નતા, પારકાના માનસે. સંસાર આ મોટો કે આ મોટો? વાત તો સ્વીકારવી પડશે કે નહીં સ્વીકારવી પડે? શિષ્યના આધારે હું ગ્રેટ છું. સમજાય છે કે નહીં? કે જ્ઞાનના આધારે હોય શિષ્ય. અત્યારે ધર્મગુરુ સેના આધારે મહાન છે? મારા કેટલા શિષ્ય? શિષ્યના આધારે મહાન હોવા જોઈએ, જ્ઞાનના આધારે કેટલા મંદિરો બાંધી એના આધારે માન હોવું જોઈએ કે મારું ચારિત્ર અને જ્ઞાન કેવું છે એના આધારે હોય? રામે કેટલા મંદિર બનાવ્યા હતા? કૃષ્ણે અને મહાવીરે? આપણે એનાથી આગળ વધવું છે, બરાબર ને? બોલતા નથી બધા. એ લોકો પાસે કેપેસિટી નથી, બરાબર ને? બોલતા નથી. એ લોકો પાસે સમજણ નહીં હોય એટલે નહીં બનાવ્યા. એક તો તમારે એક્સેપ્ટ કરવું પડશે ને તમારે. વિચારો તો ખરા. જે કામ સમાજનું હતું એ ધર્મગુરુઓ કરે છે. મંદિરો બનાવવા, સંસ્થા બનાવી, સંસ્થાઓ ચલાવી એ સમાજનું કામ હતું, સમાજ માટે હતું, મંજૂર છે. મંદિરના વિરોધી નથી, સંસ્થાના વિરોધી નથી. પણ આજે મંદિર અને સંસ્થા ધર્મગુરુઓ બનાવે છે, ધર્મગુરુઓ સત્તા લે છે, એ ઉચિત નથી. અને માટે પાર્ટીશન થઈ ગયા. પહેલા જમાનામાં ગામડાઓની અંદર એક ધાર્મિક સ્થાન હતું, ગામના પાદરે. ત્યાં કોઈ પણ સાધુ સંત આવે એને પ્રવચન કરે. હા કે ના બોલો? ત્યાં ભેદભાવ હતો, જેને જવું હોય ને જાય, ના જવું ના જાય. પણ સ્થાન તો એક જ હોય, એમાં ટાઈટલ હોય ક્યાં ધર્મવાળાનું? ત્યારે સમાજમાં એકતા હતી. અને કોઈ પણ ધર્મ ધર્મગુરુ આવે, ખવડાવે, પીવડાવે, બે પાંચ દિવસ રહે અને તમને ઉપદેશ આપે. ભાઈ જેને જે ગ્રહણ કરવું એ કરે, ના કરવું તો ના કરે. પણ સાધુ તો ચાલતા ભલા. પણ એમ કે ક્યાં સંસ્થાનો માલિક છું? એમ કે ક્યાં મંદિરનો માલિક છું? બસ આ માલિક થઈ ગયા ત્યારથી ધર્મ અને ધર્મગુરુઓ કેવા થઈ ગયા? ભ્રષ્ટ થઈ ગયા. હવે આ સંસ્થામાં આના સિવાય બીજું કોઈ આવવું જોઈએ? ઘરનો માલિક, ઘરની માલિકી છોડી દીધી, પણ સંસ્થાની તો માલિકી ખરી. બોલતા નથી. એ મોટા ત્યાગી કહેવાય ને. ઘર છોડ્યું, પરિવાર છોડ્યા, પણ સંસ્થા તો મારી. પરિવાર મારો નહીં પણ શિષ્યો તો. બોલતા નથી. આજ નહીં તો કાલે સાચી વાત સ્વીકારવી પડશે. ખોટું ચાલશે નહીં. હું સનાતન સત્યની વાત કરું છું, સાંપ્રદાયિક સત્યની વાત કરતો નથી. અને જો તમારે આ અજ્ઞાનમાંથી નીકળવું હોય તો આ કુદરતનો કાનૂન કે જે સનાતન સત્ય ઉપર આધારિત છે એને સમજવો પડશે. બીજો કોઈ રસ્તો નથી. સાંપ્રદાયિક સત્યથી ઉકેલ નથી. ટેમ્પરરી હેલ્પ થશે. શું થશે? કાયમી ઉકેલ નહીં. વાત તો સાચી ખોટી? સાચી. શું કહો છો? પૂછવું હોય તો પૂછો, કોઈને જે પૂછવું હોય પૂછો. આત્મજ્ઞાન માટે વ્યક્તિએ પ્રયત્ન કરવાનો કે એની મેળાએ ને મળી રહેશે? આત્મજ્ઞાન માટે વ્યક્તિએ ભાવ કરવો જોઈએ કે મારે આત્મજ્ઞાન જોઈએ છે. પણ શેના માટે જોઈએ છે?
આ સંસારથી મુક્ત થવા માટે, જન્મ મરણના ચક્રથી મુક્ત થવા માટે, મારી અંદર રહેલું સંસારમાં જે મોહ છે એ અજ્ઞાનને કાઢવા માટે એ મારે નક્કી કરવું પડે. મારી લાયકાત હશે તો મને જ્ઞાની ભેગા થશે, ક્યારે આવ્યો કે નહીં. મારી દાનત કોરી છે, મારે ભગવાન કેવા જોઈએ? ખાલી મંદિરમાં હોય એવા જ જોઈએ, ક્યાં તો ફોટામાં જીવતા જોઈએ? કારણ કે મારે ખોટું કરવું છે, બોલતા નથી બધા. જો 24 કલાક ભગવાન મારી હાથે રહે તો ખોટું કરી શકું, ખોટું બોલી શકું? પણ મારે તો બોલવું છે, એટલે ભગવાન ક્યાં જોઈએ? અને ક્યાં તો ફોટામાં જે કોઈ દિવસ બોલે નહીં, બોલતા નથી. દાનત ખોરી શું છે? બધામાં દાનત ખોરી છે. આપણે સાચું જોઈતું જ નથી. આપણે મારે ભગવાન જોઈએ, પણ કેવા જોઈએ? મારા બધા સંસારના કામ કરી આપે એવા, મારું દુઃખ દૂર કરી આપે, ચિંતા દૂર કરી આપે, માંદગી દૂર કરી આપે, મારો ધંધો સારો ચલાવે, મારા છોકરા છોકરીઓ ભણી આપે, એવા મારે ગુરુ, એવા મારે ભગવાન જોઈએ. બરાબર છે? મને આ જન્મ મરણના ચક્કરથી છોડાવે એવા જોઈતા નથી. ના સમજાય? સંસારિક સુખ મળે આપે એવા. પછી કેવા મળે? પછી પછી દોરા ધાગા ચુંદડી લીંબુ વાળા જ મળે ને? બોલતા નથી. પછી ક્યાં તો જ્યોતિષ મળે? તમારી માગણી છે તો તમને એવા જ મળે ને? પછી તમારી માગણી, તમારી દાનત ચોખ્ખી છે જ નહીં, પછી તમને એવા જ મળે ને? ભેળસેળ વાળા સાચા મળે કેવી રીતે? તમારી દાનત જ ખોરી છે. તો કુદરત છે ને, જયારે કર્મ બંધાય છે ને ત્યારે કુદરત તમારી ક્રિયા નથી જોતું, તમારો આશય જોવે છે, ઇન્ટેન્શન. જેવો આશય છે ને એવું તમને કુદરત ફળ આપે છે, ક્રિયા જોતું નથી. કર્મ આશયથી બંધાય છે, ઇન્ટેન્શનથી, કર્મ ભાવથી બંધાય છે, કર્મ મન વચન કાયની ક્રિયાથી બંધાતા નથી. પણ તમારી જે દાનત ખોરી છે ને એ તમારો આશય છે, એ ક્રિયા નથી. સમજાય છે કે નહીં? આપણને ખબર છે કે આ સમાજના લોકો જે મને પૈસા આપે છે એ સમાજના કામ માટે આપે છે, મારા વૈભવ કે સગવડ કે સુખ માટે આપતા નથી. પણ મારી પાસે આવ્યા પછી મેનેજમેન્ટ કોણ? હું મારું. હવે બે એર કન્ડિશન રાખો આપણે, કે બે કેમ? એક બગડી જાય તો મારું શું? તમારે ઘેર ના હોય તો ચાલશે, પણ મારે તો પૈસા કોના ઉપયોગ કોને કરવાનો? તમારે ડ્રાઈવર ના હોય, એમને બે ત્રણ ચાર પાંચ જોઈએ, એક ના આવે તો બીજો, અને તે પગાર વગરનો. બોલતા નથી. સમજાય છે કે નહીં? જુઓ આજે આજે કેવું ધર્મનો માર્ગ કેવો ભ્રષ્ટ થઈ ગયો. તમે જુઓ, તમારી આંખો ખોલી રાખીને જુઓ, તમને ખ્યાલ આવશે. આ મુક્તિનો માર્ગ હતો. મુક્ત પુરુષો આ વાત કરી, રામકૃષ્ણ મહાવીર આ વૈભવ ભોગવ્યા હતા લોકોના પૈસાથી. જેને તમે ભગવાન માનો છો, આજે પણ કરોડો માણસ માને છે, એ લોકો એ વૈભવ લોકોના પૈસા ભોગવ્યા હતા બધાને? બોલો ને, ભોગવ્યા હતા લોકોના પૈસા? ના રાજા, આપણે શું કરીએ છીએ સમાજમાં? જોઈ શું જોઈએ છે આપણે? અને એને બંધન કરીએ છીએ પાછા. કર્યું કરાવ્યું અનુમોદ્યું ત્રણે ગુનેગાર છે કુદરતના કાનૂનમાં, એટલું ધ્યાન રાખજો. કુદરત કોઈને નહીં છોડે. કરશો તોય ગુનેગાર છો, કરાવશો તોય, અને અનુમોદન કરશો ને તોય ગુનેગાર છો. સારા કામ માટે પણ અને ખરાબ કામ માટે, સારા કામનું સારું ફળ, ખરાબ કામનું ખરાબ. ખોટાને સાચા માનીને પણ તમે માન્યા તો તમે જવાબદાર છો જ. કારણ કે માણસ જે ફોલો કરે છે એના આધારે કેટલાય લોકો પછી અનુસરે છે, એના માટે તમે પણ જવાબદાર છો. કર્યું કરાવ્યું ને કુદરત નહીં છોડે, તમે માનો કે ના માનો. કારણ કે કુદરતનો કાનૂન તમારી માન્યતા પ્રમાણે કામ કરતો નથી. બીજ પડ્યું, ફળ ભોગવવું જ પડશે, ઈચ્છા હોય કે. સમજાય છે કે નહીં? આ તો આપણે ધંધો કરતા હોઈએ, ચાર જણા એક જ પ્રકારનો ધંધો ગામમાં, તો એકનો ધંધો ફર્સ્ટ ક્લાસ ચાલે અને એકનો ધંધો માણ માણ ચાલતો હોય, તો લોકો ફરિયાદ કરે કે ભગવાન આવું કેમ કર્યું?
હું મહેનત કરું છું એ મહેનત કરે છે, હું દુકાન ખોલું છું એ દુકાન ખોલે છે, આવું કેમ કરું છું? કુદરત કહે છે આ તારા કર્મનું ફળ છે, ફરિયાદ ના કર. શું કહે છે? પછી આપણે ફરિયાદ કેમ ના કરું? હું મહેનત કરું છું, પૈસા ના મળે તો પછી? કુદરત કહે છે તું ભિખારી ઘેર જન્મ્યો ત્યારે ફરિયાદ કરી હતી? બોલતા નથી. એક તો કેમ ના કરે? એ વખતે કેમ ના કરી? એમ પૂછું છું. સિદ્ધાંત આખી લાઈફમાં એક જ હોય કે જુદું જુદું હોય? સુખ મળે તો સારું, દુઃખ મળે તો ખરાબ. સારા ખરાબ નો પ્રશ્ન નથી, હું સિદ્ધાંત ની વાત કરું. સારું ખરાબ તો વ્યવહાર સત્ય છે. ક્યારે આવ્યો? સારું ખરાબ એ તો માન્યતા છે, અને સુખ દુઃખ એ પણ માન્યતા છે, હકીકત નથી. શું કીધું? સુખ અને દુઃખ બંને માન્યતા છે, હકીકત નથી. બેનો એક જ શબ્દ છે, ભોગવટો. સુખ ને ભોગવટો કહેવાય, દુઃખ ને ભોગવટા નો ભાગ પાડ્યા, સુખ અને દુઃખ. પણ છે ભોગવટો, ખરેખર સુખ દુઃખ છે નહીં. તમારી પાસે 5 રૂપિયા કોઈ ગરીબને આપશો ને તો ખુશ ખુશ થઈ જશે, અને કોઈ BMW માંથી ઉતરશો એને આપશો તો અપમાન લાગે. ના અપમાન લાગે, તું ભિખારી છું તો 5 રૂપિયા તો ના જ છે. બંનેની માન્યતા, એકના માટે સુખ એકના માટે દુઃખ, ખરું કે નહીં? તો સુખ દુઃખ હકીકત છે કે માન્યતા છે? કેટલો કહે છે કે મને પરિણવામાં સુખ મળે છે, કેટલો કહે છે કે મને કુવારામાં સુખ મળે છે? તો બંનેની શું છે? એક કહે છે હું છોકરા છે એટલે દુઃખી છું, એક કહે છે નથી એટલે દુઃખી. બંનેની શું છે? આખી દુનિયા માન્યતા છે કે હકીકત છે? કશું ખાલી માન્યતા. તો સુખ દુઃખ શું છે? માન્યતા. મારાથી સહન થતું નથી, પણ સહન થતું નથી તો એ ઓપ્શન છે? રામ પાસે ઓપ્શન હતો કે મારે વનવાસ જવું પડે છે તો મારે સહન નથી થતું? એ સહન નથી થતું એ પ્રશ્ન હોવો જોઈએ. જે વસ્તુ ફરજિયાત છે એને સ્વીકાર્યા વગર છૂટકો બીજો કોઈ રસ્તો નથી. સહન નથી થતું બોલવાનું જ નહીં. કુદરત તમને જેટલા વર્ષ જે પ્રકારનું ભોગવવાનું છે સુખ દુઃખ એ પ્રમાણે શક્તિ આપશે જ. તમારે ચિંતા કરવાની જરૂર નથી. જે માણસને 10 ગોળી વાગે છતાંય મરવાનું ના હોય તો શરીર પણ એવું આપે ના સમજાય? ખ્યાલ આવે? અને જે માણસ પગ લપસી જાય ને મરી જવાનો હોય એને એવા સંજોગ આપે, જાણે ગોળીઓ વાગે તોય ના મરે ના પગ લપસ્યો ને મરી ગયો. દરેકના પોતપોતાના સંજોગ છે, બધાનું સરખું હોય? ઘણા કે સ્વામીજી મારે તો કે છે 5 કરોડ રૂપિયા નુકસાન થયું, મેં કોઈ પહેલા આપ્યા પછી ગયું ને કે ઉપરથી લઈને આવ્યો તો? બોલતા નથી. તો પેલા સંજોગ આપ્યો પછી ગયા ને, પણ જૈન પા હોય જ નહીં તો સ્વીકારતો એમ નામ અજ્ઞાન, એમ નામ કુદરત નો કાનૂન જાણતો અને જાણે છે તો સ્વીકારતો નથી. સ્વીકારવું જ છૂટકો જ નહીં. કુદરત નો કાનૂન અફર છે, ક્યારે ફરતો નથી. દરેક અવસ્થાને સ્વીકારતા શીખો, એ જ તમારો કર્મનો હિસાબ છે. એ જ અને એવો જ છે પાછો. કેવો? જેવો ભોગવટો એવો જ હિસાબ છે. અને તમે તમારી રીતે એમ ના કહો કે ભાઈ આવું કેમ કરે છે, આવું કેમ કરે છે, આવું તમે કર્યું નથી, એવું બોલો જ નહીં કોઈ દિવસ. આ ફળ આવ્યું ત્યારથી સમજી લો કે આપણે એક્ઝામ કેવી આપી, રિઝલ્ટ ઉપરથી. એમને એમ રિઝલ્ટ આવતું વગર એક્ઝામ રિઝલ્ટ આવે? સાહેબ આવે? આ તો રિઝલ્ટ આવે તો રોવા બે કે ભગવાન મેં તો કર્યું નથી. ભગવાન કે પણ એક્ઝામ વગર રિઝલ્ટ આવે નહીં ને. આ રિઝલ્ટ આવ્યું માટે જ તું એક્સેપ્ટ કર કે આવી જ એક્ઝામ આપી તે માટે કોઈનો દોષ નહીં, દોષિત જોઈશ? અરે માણસ જ્ઞાનીઓ કે તમારે સહન કરવાની જરૂર છે જ નહીં, સમાધાન કરવું. શું કહે છે? સમાધાન. સમાધાન એટલે શું? આજ મારા કર્મનું ફળ છે અને આજ કુદરતનો ફળ છે. પછી સ્વીકારવું ના સ્વીકારવું ઓપ્શન ક્યાં રહ્યો તમારી પાસે?
નહીં સ્વીકારો તો સંજોગ બદલાવાનો છે, સ્વીકારશો તો કોઈના મને રાજવેશ નહીં થાય, તો ઉકેલ આવશે. શું આવશે? નહીં સ્વીકારવાથી ઉકેલ આવશે? આવશે. માણસે સમજવાની જરૂર છે. બધા માણસો પાસે સુખ દુઃખ ભોગવવાની ક્ષમતા છે, ફિઝિકલી જ્ઞાનથી ને ફિઝિકલી કહું છું. તો પણ અજ્ઞાન માન્યતાને કારણે એ નાની નાની બાબતોમાં રાગદ્વેષ કરે છે. સમજાય છે કે નહીં? મિત્રને ઉછીને આપ્યા હોય અને પૈસા પાછા ના આપે તો શું થાય? અને જમીને આપ્યા હોય તો બોલતા નથી, માફ કરી દો ને. પછી ગયા તો ગયા જ ને, ખાલી માન્યતા છે, બીજું કઈ છે? જમીન છે એ કર્મ છે, મિત્ર એ કર્મ નહીં. પણ આપણે સ્વીકારી શકતા, કારણ કે આપણે કુદરતનો કાનૂન જાણતા, વ્યવહારનો કાનૂન જાણીએ છીએ કે આ મારા જમીન છે અને આ મારો મિત્ર છે. આ વ્યવહારનું કાનૂન છે. કુદરતનો કાનૂન જાણો, કુદરત જે કંઈ લેવડ દેવડ કરાવે છે એ તમારા કર્મનું. પછી વ્યક્તિ ગમે તે હોય, રિલેશન ગમે તે હોય, પણ હિસાબ તો તમારો જ છે. પણ આપણે હિસાબ પ્રમાણે ભોગવટો આવે છે. જમીન આપે તો કઈ વાંધો નહીં, મિત્રને આપે તો વાંધો છે. આ બધી માન્યતાઓ છે, વાસ્તવિકતામાંથી બહાર નીકળો સાહેબ, એનાથી ઉપર જાઓ. આ કુદરતનો કાનૂન સમજો કે જેનાથી આ દુનિયા ચાલે છે. હું કે તમે કરશો માટે શું કરું? એટલે કુદરતનો કાનૂન સમજતો તો ખબર પડશે કે આ આ દિવસ એક મિનિટ દિવસ રાત કોણ કરે છે? આ હવા પાણી ખોરાક કોણ આપે છે? એ ના આપે તો આપણું ચાલે ગાડું? આ શરીરનું બંધારણ કોણ બનાવે છે? આ ડિઝાઇન કોણે બનાવી છે? સંજોગ કોણ આપે છે? તો બધું કુદરત આપે છે. તમારે સ્વીકારો વધુ શું છે એમ પૂછું છું. કોઈ પ્રશ્ન આવ્યો તો જવાબ આવ્યો તો ખબર પડી ને કે આ જગ્યાએ જ્ઞાનીના જ્ઞાનનો ઉપયોગ કર્યા કરો, બરાબર ને? એટલે જ્ઞાનીના જ્ઞાનીની આંખથી જોવું આપણે. એટલે જ્ઞાનીની આંખથી, એટલે જ્ઞાનીએ સમજાયેલું જે કુદરતનો કાનૂન છે એનાથી જોવું. તમે આગલા સત્સંગમાં કીધું ને કે શક્તિ તારે મને નહીં, બીજાને એક પ્રશ્નના જવાબમાં કીધું કે હું મદદ કરી તો કરું, પણ પેલા શક્તિ વાળો કોણ છે? અનંત શક્તિ વાળો છે. શક્તિ માંગવાની હોય ને એ સંદર્ભમાં મારે કહેવાની રીત જુદી હોય, પણ એનો પ્રશ્ન જે વ્યક્તિ તમે કીધું ને અત્યારે એ બરોબર છે કે જે વ્યક્તિ પૂછે ને એનું નિરાકરણ થઈ ગયું, એને પૂછે છે જ્ઞાની કે આવી રીતે કે તારું, એટલે એને સંતોષ થાય તો એમાંથી બીજાને પણ જવાબ મળી જાય. એટલે આ વ્યર્થ ની આપણી પાસે એટલી બધી સાહેબ ભ્રાંતિ છે, ગમે એટલા જ્ઞાનીઓ મળ્યા પણ ભ્રાંતિ એટલી બધી ભારે છે. હું જયારે લોકોને કહું છું ને ત્યારે લોકોને પોતાની જાત ઉપર હસવું આવે છે કે આપણામાં હજુ ભ્રાંતિ છે. જ્ઞાનીઓ પાસેથી જ્ઞાન લીધા પછી પણ ભ્રાંતિ પાકી છે. કેવી છે? પાકી. ભ્રાંતિ તૂટી નહીં, જ્ઞાન લેવાની પ્રક્રિયા થઈ ગઈ ઉદય કર્મ ને આધીન. શેને આધીન? ઉદય કર્મ ને. હા, પણ ભ્રાંતિ ગઈ નહીં. અને તમારે એક જવાબમાં બધાના પ્રશ્નનો જવાબ આવી જતા હોય એટલે આમાં હજી સમાધાન. એટલે આજે આપણે બધા માનો કે જે લોકો પાસે દ્રષ્ટિ મળી છે, સમજણ મળી છે, ગમે ત્યાંથી, ગીતામાંથી કો, આગમમાંથી કો, વેદાંતમાંથી કો, કે દાદા ભગવાનથી કો, કે શ્રીમદ રાજચંદ્રથી કો, કે બીજા કોઈ પણ ધર્મગુરુથી કો, જે પણ જ્ઞાન મળ્યું છે એ જ્ઞાનને પોતે સ્વીકારવા તૈયાર નથી. બોલવા તૈયાર છે. શું છે? પણ સ્વીકારવા. આપણે એને કહીએ કે તું રોજ શું બોલે છે? તો કે હું બોલું છું કે હું આત્મા છું, હું અવિનાશી છું, હું અનંત શક્તિ વાળો છું. રોજ જે બોલવાનું, કેટલી વખત બોલવાનું, એમાં વાંધો નથી. પણ જયારે શક્તિ માગવી હોય ત્યારે મૂર્તિ ને ફોટા પાસે જ માગવાની, બોલતા નથી. બોલવાનું પહેલું, બોલવાનું અહિયાં, માગવાનું સાચું કહેવાય ને માણસ. ચાવવાને બતાવવાના જુદા થાય કે એક કહેવાય? નિવેડો આવે એમાં? હવે એમાં દશા પ્રાપ્ત થાય કે દશા બે? હે, હું આજ આજ જોયા કરું છું બધા. જે બોલે છે એ માનતો નથી, અને જે માને છે એ બોલતો નથી. હું કહું તું ફોટાને શક્તિ વાળા માને છે, મૂર્તિ ને માને છે, એની સાથે મને વાંધો નથી. પણ તું બોલ ને કે હું જે ફોટો માનું છું એ ફોટો અનંત શક્તિ વાળો છે, મૂર્તિ અનંત શક્તિ વાળો છે, હું નથી એમ બોલ ને. તો કે બોલવાનું નહીં, પણ બોલવાનું તો કે હું શક્તિ વાળો છું, એ પણ માનવાનું. બોલો હવે, ક્યારે નિવેડો આવશે? સાચું બોલો. માં જ્ઞાની નો વાત છે, જ્ઞાની નો વાત છે.
અજ્ઞાન ઘર થઈ ગયું છે, બધા બ્લાઇન્ડ થઈ ગયા છે. શું થઈ ગયા છે? એકદમ પાકો. સાચી વાતને સમજવાની ક્ષમતા જ નથી રહી. અને પછી જિંદગીમાં ફોર્મેટને ફોલો કર્યા કરવું અને એમાં સંતોષ માનવો, અને પછી આપણે માનવું કે આજ મુક્તિનો માર્ગ છે. માનવાનો વાંધો નથી, પણ કુદરત એક્સેપ્ટ નહીં. કારણ કે કુદરત તમારી માન્યતા ઉપર કામ કરતો નથી. હું આજે એમ કહું કે હું પુનર્જન્મ નથી માનતો, તમારો નહીં થાય. હું આજે એમ કહું કર્મના સિદ્ધાંતને નથી માનતો, તો કર્મ નહીં બંધાય. કુદરતનો કાનૂન તમારી માન્યતા ઉપર કામ કરતો નથી. તમે માનો કે ના માનો, કુદરતનો કાનૂન જ્યાં જ્યાં તોડશો ત્યાં ત્યાં કુદરત તમને ફળ આપશે, તમે માનો કે ના માનો. સમજાય છે? કુદરતનો કાનૂન કોઈ પણ વ્યક્તિની વ્યક્તિગત માન્યતા ઉપર કામ કરતો નથી. કાનૂન બધા માટે કેવો છે એ જાણવું, એનાથી ઉકેલ આવ્યો હશે. બીજો કોઈ રસ્તો, કોઈ રસ્તો નથી. સમજાય છે? કોઈ બીજો કોઈ રસ્તો નથી. આજે સમર્થ પુરુષો હતા, જ્યારે પણ રામકૃષ્ણ માહિની વાત કરી આપણે એક્ઝામ્પલ તરીકે, આટલા સમર્થ હતા, એમને શું કર્યું? એમને શું કર્યું લોકો માટે? એમને જ્ઞાન આપ્યું કે સાધનો આપ્યા કે સગવડો આપી? બોલો. એમને ડોક્ટરો આપ્યા, એન્જિનિયર આપ્યા, લોયરો આપ્યા? બોલો ને. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આપ્યા? એમને શું આપ્યું તું મને કહો. સમજાય છે કે નહીં? તો એ જ્ઞાન સર્વોપરી હતું, માટે જ્ઞાન આપ્યું કે આ બધું સર્વોપરી હતું? બોલતા નથી. એ લોકો પાસે સમજણ નહીં હોય એટલે નહીં આપ્યું એમને, બરાબર ને? વિચાર કરો, યુઝ ધ કોમન સેન્સ. આ કુદરત, આ દુનિયા ચાલે છે ને, મારા તમારા ચાલતી નથી. સમજાય છે? આ કુદરત, આ જે દુનિયા ચાલે છે, કુદરતના કાનૂનથી ચાલે છે. અને સમય સમય બધું થાય છે. આજે જે વસ્તી વધેલી છે ને, કાલે ઘટી જશે. એક સેકન્ડમાં કુદરતની એક થાપડ વાગશે એટલે ના. સમજાયું? આ બધું તમારું જ્ઞાન છે ને, સેટેલાઇટ ફેટેલાઇટનું બધું ખલાસ થઈ જશે એક સેકન્ડમાં. બોલતા નથી. સમજાય છે કે નહીં? એક અનુભવ કોઈ પણ નાખે શું થાય એમ કહું છું. બોલો ને. તમારી પાસે તાકાત કેટલી છે? એઝ અ હ્યુમન કેટલી તાકાત છે તમારી પાસે? કુદરત આગળ બધા કેવા છે? પાંગડા. તમે ગમે એટલું રિસર્ચ કરો, ગમે એટલું સંશોધન કરો, વાંધો નથી. તમારો કરવાનો અધિકાર છે. તમે બીજ નાખ્યું છે કર્મનું, ફળ આવશે. પ્રશ્ન એ નથી, પ્રશ્ન તમે કુદરતના કાનૂનથી ઉપર છો? તમે આ દુનિયાના કંટ્રોલર છો? તમે બચાવનારા છો ડોક્ટર તરીકે? તો પછી તમારા ફાધર કેમ મરી ગયા? બોલતા નથી. તમે જો બચાવનારા છો તો પછી એ કેમ મરી ગયા? પછી કહેશે કે તો કર્મ, એના કર્મ આયુષ્ય આવ્યું. તો આયુષ્યના આધારે જન્મે છે, આયુષ્ય આધારે જીવે છે, આયુષ્યના આધારે મરે છે, એમાં તમારી સ્વતંત્રતા ક્યાં આવી? આપણી ભારતીય સંસ્કૃતિ અતિથિ દેવો ભવ કઈ હતી? એજ્યુકેશન થી નતું આવ્યું. અને પહેલાના આર્કિટેક્ટો એજ્યુકેટેડ નતા સાહેબ. જે બનાવ્યું છે ને લોકોએ, એ આજના આર્કિટેક્ટો ના બનાવી શકે, એન્જિનિયર ના બનાવી શકે. બોલતા નથી. અને પહેલાના નારી વૈદ્યો ભણેલા નતા અને સચોટ નિદાન કરતા હતા. અને આજના ડોક્ટરો પ્રેક્ટિસ કરે છે, પૈસા ખરા લે છે, મટાડવાના નહીં, નો ગેરંટી, પણ પ્રેક્ટિસ ના પૈસા આપો. બોલતા નથી. ગેરંટી છે? અને વૈદ કેવા હતા? તમારે કશું કહેવાનું નહીં, એ નાડી જોઈને કહી દે તમારે શું તકલીફ છે, લખી આપતા હતા. આજે ડોક્ટર પાસે જાઓ એટલે 10 પ્રકારના રિપોર્ટ લઈ આવો, રિપોર્ટ ના આધારે હું કરીશ. બોલતા નથી. આચું ખોટું? તો કયું જ્ઞાન ગ્રેટ છે બોલો ને, વૈદ નું કે ડોક્ટર નું? પેલા ના અભણ એન્જિનિયર હતા એ હોશિયાર હતા કે આજના? બોલો ને. વિચાર તો કરો. જ્ઞાન એ કુદરતી વસ્તુ છે. આ બધું પુસ્તક નું જ્ઞાન છે. કયું જ્ઞાન છે? પુસ્તક નું જ્ઞાન છે. અને પુસ્તક ના જ્ઞાન થી પૈસા કમાઈ શકાય,
સારો માણસ ના બની શકે. આજે બધા પ્રોફેશનલ માણસો શું કરે છે, પૈસા ખર્ચીને ભણવાનું અને પછી પૈસા, પછી નીતિ હોવી જોઈએ જરૂરી. તો આ જ્ઞાને આપણને ભ્રષ્ટ કર્યા કે સાચા માણસ બનાયા, બોલો ને. આ દશા છે, વાસ્તવિકતા આજે નહીં તો કાલે સ્વીકારવી પડશે. આપણી ભારતીય સંસ્કૃતિ અતિથિ દેવોના ભવના બેઝ ઉપર રચાયેલી હતી. કે ગામમાં અતિથિ આવે ને કોઈ અજાણ્યો માણસ, તો આપણે વેલકમ કરતા હતા, ખવડાવીએ પીવડાવીએ અને શાંતિ આપીએ અને બે દિવસ રોકાવું રોકાવું કહીએ અને આગળ જવા માટે ભાથું આપતા હતા અજાણ્યા માણસને. આ આપણી સંસ્કૃતિ હતી, એજ્યુકેશન નહીં, ડિગ્રી નહીં, સંસ્કૃતિ. અને તે વખતે માનવમાં, માનવની અંદર માનવ ધર્મ શ્રેષ્ઠ હતો, હ્યુમન, કે જેમાં હ્યુમેનિટી હતી, લાઈવ. આજે શું છે, માણસ માણસ નથી રહ્યો. સગો ભાઈ એના ભાઈના ઘેર જાય તો પહેલા પૂછે તમારો પ્રોગ્રામ શું છે, એવું તો પૂછે ને ક્યારે જવાના છે. એટલે પ્રોગ્રામ એટલા પૂછે કે તમે ક્યારે જવાનો છો એના જવાબ માટે, એવું પૂછાય તો નહીં ને. જો દાનત, જુઓ દાનત ની વાત કરું છું, એક માનવ હતો, માણસને પ્રેમ કરે. પેલો કે સાહેબ અઠવાડિયે રોજ જવું, હવે રોન બીજે 4 દિવસ કે છે. એ આપણી સંસ્કૃતિ હતી, માણસ માણસને ભારે પડતો નહોતો. અને આજે ભારે પડતો નથી, પણ દાનત ખોરી થઈ ગઈ છે, ખમાતો નથી. ઘરમાં 4 માણસ હોય ને, 5મો આવે ને, ખમાતો નથી. પછી બોલે સગો ભાઈ હોય તો, સગી બેન હોય તો ના ખમાય. સમજાય છે કે નહીં? આ આપણી આ એજ્યુકેશન. અને તમે ડેવલપમેન્ટ માનો છો, જેને માનવની અંદર માનવતા ખલાસ કરી નાખી, એને તમે વિકાસ માનો છો કે વિનાશ માનો છો? સરહદો વગર આપણે જીવતા હતા, સરહદો વગર, બાઉન્ડ્રી વગર, પાસપોર્ટ વગર, વિઝા વગર, એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રી માલ જતો હતો આરામથી, ચાલીને જતો હતો. આટલા વાહનો હતા અને કોઈ રિસ્ટ્રિક્શન હતું, આટલા મારું તારું, આટલા ટુકડા મને ઝઘડા, બધું શેનાથી થયું? વધારે પડતા જ્ઞાન થયું. શેના થયું? ખ્યાલ આવી ગયો? આમ ઘરમાં 5 ભાઈઓ હોય ને, અને 5 ભાઈમાંથી 1 ભાઈ બહુ કમાતો હોય, ને 1 ભાઈ બચારો ગરીબ હોય, બાકીના બધા મીડિયમ હોય, પણ મોટો ભાઈ એમ જ માને કે આ મારી મિલકત છે, 5 ભાઈઓ માટે છે. અને આજે એજ્યુકેશન વધ્યા પછી ભાઈ તારે તું ફોડ ને મારું હું ફોડ લઈશ, બહુ મુશ્કેલ લાગે તને 2-5 રૂપિયા આપી દઈશું. ખ્યાલ આવી ગયો ને? ખ્યાલ આવ્યો ને? બીજું કોઈ મારી જવાબદારી? જો વિચાર કરો, કારણ કે એજ્યુકેશન શું વધ્યું? એજ્યુકેશન ખરાબ વસ્તુ નથી, સારી વસ્તુ છે, પણ જે એજ્યુકેશન માનવ ના બનાવી શક્યો એ એજ્યુકેશનને શું કરવાનું? મની ઓરિયન્ટેડ એજ્યુકેશન થઈ ગયું. કેવું થઈ ગયું? હાઉ ટુ મેક મની, અને એજ્યુકેશન કહેવાય. જે સંસ્કાર, સભ્યતા, મર્યાદા, માનવતા ખલાસ કરી નાખે માણસમાંથી, આ વિકાસનો ક્રમ છે? આ વિકાસનો ક્રમ છે? ક્યાં ગયા આપણે સાહેબ? વિચારો તો ખરા. એટલે બધી વસ્તુને બ્રોડ વિઝનથી વિચારવું પડે, એકાંતિક વિચાર આવે નહીં. વિચારો તો દીર્ઘ દ્રષ્ટિથી તારે વાસ્તવિકતા ખબર પડશે. સમજાય છે ને? એટલે આ જગતની અંદર સનાતન સત્ય જાણ્યા વગર કાયમી ઉકેલ શક્ય નથી. બાકી આ ટેમ્પરરી સત્ય જાણશો, આકર્ષણ વાળું સત્ય જાણશો, એનાથી ફસાવાનું છે, બીજો કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી. ને માટે મેં કહું છું, જાગો ને આ જગતનું સનાતન સત્ય જાણો, જે કુદરતના કાનૂન ઉપર આધારિત છે અને આખું વિશ્વ કુદરત ચલાવે છે. હા કે ના? સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, નક્ષત્રો, ભરતી, ઓટ, તેજી, મંદી, દિવસ રાત, ઉનાળો, શિયાળો, ચોમાસું, કોણ કરે છે? માણસ કરે છે. અને એ ના હોય તો આપણે જીવી શકીએ? એની કોઈ વેલ્યુ જ નહીં. તેના આધારે આપણું જીવન સંકળાયેલું છે. હવા, પાણી, ખોરાક પણ એના ઉપર આધારિત છે, પણ આપણે સમજવા પ્રયત્ન કર્યો નથી. બુદ્ધિ કામની છે, પણ કેવી કામની છે? કે જે બુદ્ધિ માનવને માનવ બનાવતી હોય, માનવ માનવ વચ્ચે પ્રેમ, મૈત્રી, કરુણા ઊભી કરતી હોય, એકબીજાને વિશ્વાસ ઊભી કરતી હોય, એકબીજાને સહાય કરતી હોય માનવતા લઈ ઉપર, તો એ બુદ્ધિ કામની છે. પણ જે બુદ્ધિ ભેદ પાડતી હોય, મારું ને તારું, મારું ને તારું, મારું ને તારું, હું જુદો ને તું જુદો, હું મોટો ને તું નાનો,
શું થાય છે? આ ડેવલપમેન્ટ કામનું છે આપણા માટે? અને આમાં તો કટ્ટરતા ઉભી થઈ સાહેબ. ગુરુઓ મોટા થઈ ગયા, કર્યા તમે મોટા. હવે તમે ગુરુ પાસે જાઓ તો ગુરુ પાસે ટાઈમ ના સમજાય. એમને મોટા કોણે કર્યા? સમજાય છે કે નહીં? આપણી ભૂલો છે, કારણ કે આપણે બ્લાઇન્ડ થઈ ગયા હતા. ગુરુ પાસે આપણે હેલ્પ લેવા જવાનું છે, માર્ગદર્શન લેવા જવાનું છે. જીવન માટે હોય, સમાજ માટે હોય, ધર્મ માટે હોય કે આધ્યાત્મ માટે હોય, અને એમના દરવાજા સદાય માટે ખુલ્લા હોય અને સર્વ માટે ખુલ્લા હોય, એ આપણી પ્રણાલિકા હતી. હવે આજે શું થઈ ગયું? ધર્મગુરુ નાના હતા, એમાંથી કોણ બનાવ્યા? આપણે મોટા બનાવ્યા. હવે આપણે જવું હોય તો એપોઇન્ટમેન્ટ લેવી પડે, અને એપોઇન્ટમેન્ટ લેતી વખતે તમે નામ અને સરનામું લખ્યું હોય તે પાછું પૂછી જોયું કે ભાઈ તમે આ સંસ્થા સાથે સંકળાયેલા છો, અને કે દાન બાન આપ્યું છે, બાકી ટાઈમ બોલતા નથી. આ સાચી વસ્તુ છે? આ સાચો માર્ગ છે? આ વાસ્તવિકતા છે કે નહીં? અને આના આધારે દુનિયા ચાલે છે, અત્યારનો સમાજ ચાલે છે. હવે આપણે માનીએ કે એના આધારે મારી મુક્તિ થશે, સાચું જ્ઞાન મળશે. જે પોતે જ ખોટા માર્ગે ચાલે છે એ તમને સાચું જ્ઞાન આપશે? સાહેબ આપશે? તમે વિચાર તો કરો. બધામાં જ આવું છે, બધું હળી ગયું છે. શું છે? બધું સડી ગયું છે. એમાં કોઈ વ્યક્તિની વાત નથી કરતો, સમગ્ર સમાજની વાત કરું છું, ને તમામ ધર્મગુરુઓની વાત. બધું હળી ગયું છે. શું છે? બધા પ્રોફેસર બિઝનેસમેનો બધું હળી ગયું છે. માનવની માનવતાની સુવાસ કલાશ થઈ ગયું છે. આમ કસ્તુરભી લાલભાઈ હોય ને તેની સુવાસ હોય સાહેબ. જે 7 મિલનો માલિક હતો, રોજના 7 કલાક આપતો હતો, બાકીના બધા કલાક ધર્મ અને સમાજ માટે આપતો હતો. એને માણસ કહેવાય સાહેબ. પોતાના માટે નથી વિચારતો હાઉ ટુ મેક મની. એને લોકોએ પૂછ્યું કે આ તમારી મિલો કેમ ચાલે છે? તો કે તો કામ મિલો આ કર્મચારીને રોજગાર મળે એટલા માટે ચલાવું છું, પૈસા માટે જ ચલાવતો. સમજાય છે કે નહીં? મારે ચલાવવાની જરૂર નથી, મને ખાવા પીવાની તકલીફ નથી, પણ આ લોકોને રોજગારી મળે ને સાહેબ. અને પછી જે કઈ પૈસા આવે પ્રોફિટ, એ સમાજના કાર્યો કરું છું. સમજાય છે કે નહીં? કોલેજ બાદે, યુનિવર્સિટી બાદે, સંસ્થાઓ બાદે સામાજિક કાર્યો કરવા માટેના પ્રસંગો ઉજવે, બધા ધાર્મિક સંસ્થાઓ બનાવે લોકોના ઉત્થાન માટે, માલિકી માટે. આ સમજવાનું હતું. આજે ક્યાં બનાવે તા? હું માલિક, ટકી લગાવી દઉં. હવે નિયમ કોણ ચાલશે? તો ભાઈ માલિકી કરવી તો પછી તારે પૈસા પૈસા તારી પાસે રાખવા તા ને સમાજ માટે ચૂકવું કેમ કેમ બોલે છે? તારે માલિકી કરી, તારા ઘરની તારી માલિકી છે, સંસ્થાની કરી તો પછી સમાજ માટે ચૂક કેમ બોલે છે? આવું થઈ ગયું છે, બધું ભ્રષ્ટ થઈ ગયું. શું થઈ ગયું? એટલે અમને આખું આ બધું દેખાય છે પિક્ચર આખું. એટલે અમને એમ થાય કે માણસ જાગે તો સારું. શું છે? અને આપણે આપણા માટે જાગવાનું છે, દુનિયા માટે જાગવાનું નથી. દુનિયા જેવી છે તેવી આપણે જાગીશું તો એક વ્યક્તિ બીજાને જગાડશે, બીજો ત્રીજાને જગાડશે, ત્રીજો ચોથાને જગાડશે. એ ઉત્તમ છે. આખી દુનિયાને જગાડવી છે એવું નહીં કહું. હું મારે જાગવું છે, અને હું જાગ્યા પછી મારે બીજાને સમજાવવું છે, તો બીજો ત્રીજા સમજાવે. પછી કહું વિચાર ક્રાંતિ અભિયાન. શું કીધું? આમ દુનિયા બદલવાની નથી, બદલાવાની નથી, કોઈ નથી ખ્યાલ. એટલે એવો અહંકાર કરવાની જરૂર નથી. પણ તમે આવ્યા અહીંયા 15 જણા કે 20 જણા તો તમે જાગો, બહુ થઈ ગયું. ભાઈ અહીંના બધા લોકો જાગે કે ના જાગે મારો વિષય શું છે? મારો વિરોધ પણ નથી અને વિષય નથી. સમજાય છે? પણ તમે આવ્યા છો, મારે તમને જેમ છે તેમ કહેવાનું. એમાંથી તમારે કેટલું બચાવવું એ તમારો વ્યક્તિગત વિષય છે, એ મારો વિષય. મારું કામ જે છે એ મારું જે જ્ઞાન દર્શન છે, મારું જે અનુભવ છે, મારું કેરેક્ટર છે, એ હું તમને શેર કરું છું. એમાંથી તમને જે યોગ્ય લાગે તમે લઈ શકશો, ના યોગ્ય લાગે તો મૂકી દેવાનું. કેમ કે આપણે તો કોઈ સેલ નથી કર્યું. શું નથી કર્યું? સેલ કર્યું તો રિટર્ન ગુડ્સ પાછો લેવો પડે. આપણે તો વેચ્યું છે, વેચ્યું. જેને વેચ્યું હોય ને એને પાછું લેવું પડે, એને ચિંતા થાય કે નહીં? પણ મેં તો વેચ્યું છે, ના ગમે તો મૂકી દેવાનું. એમાં લોસનો પ્રશ્ન. છેલ્લે પ્રાર્થના કરી દઈએ. આપણે સમય બહુ થઈ ગયો. અહીંયા મારી પાસે કોઈ ધર્મ સંપ્રદાય ગુરુ ભગવાનની વાતો નથી, કોઈ ક્રિયાકાંડની વાતો નથી. મારું મારા વાતનો બેઝ છે, એનું ટાઇટલ છે આધ્યાત્મ વિજ્ઞાન.
શું છે એ મારું ટાઇટલ છે કે આધ્યાત્મ વિજ્ઞાનનો બેઝ શું છે કુદરતનો કાનૂન કોઈ ધર્મ સંપ્રદાય વ્યક્તિનો કાનૂન આ મારો બેઝ છે અને હું એના જ ઉપર વાત કરું છું બીજો કોઈ મારો સબ્જેક્ટ નથી પણ તમે જાગો એ મારો વિષય છે જે આવે જાગે ક્યાં અને રોજ સવારે આપણા ટીવીની અંદર 9:30 હિન્દી ભાષીમાં આવે છે News 24 ઉપર 5:30-6 સાંજે અને યુટ્યુબ પર મારા હજારો વિડીયો છે 2 કલાકના કમલેશ આનંદજી નાખશો એટલે હજારો વિડીયો યુટ્યુબમાં નીકળશે એટલે ક્યાં છે એ પ્રશ્ન નથી હજારો છે જ તમારા મોબાઈલમાં જ ક્યાં છે તમારે કોઈ જગ્યાએ જવાનું ને તમે સાંભળજો જાગૃત થશો અને બીજા જિજ્ઞાસુને બોલાવજો આપણે કોઈ ખટપટિયાની જરૂર નથી અને કોઈ મારે રિજિડ હોય ને રિજિડ તો એને ના બોલાવશો ઓપન માઇન્ડ નો હોય એને બોલાવજો કેવો માઇન્ડ જોઈએ ઓપન કે મારી વાત છે મને ખબર છે પણ મારી વાત બીજાની કોઈ વાત હોય તો મારે કમસે કમ સાંભળવી તો ખરી સ્વીકારવી કે ના સ્વીકારવી માં ક્યાં ફરજિયાત છે કોન્ટ્રાક્ટ લખ્યા છે કે મારી વાત તમારે સ્વીકારવી પડશે પણ સાંભળો તો કરે એમાંથી તમારે સાર કાઢવાનો છે એટલે આટલું જ એટલે એવા જે વિચારકો હોય થિંકર હોય હું તમને બધાને કહી દઉં મારા સત્સંગો સાંભળનારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ લોયર ડોક્ટરો એન્જિનિયરો છે અને ભારત દેશના ઇસરો અને અમેરિકાના નાસાના સાયન્ટિસ્ટો છે એટલે તમને ખ્યાલ આવતી હશે કે મારું આ લેવલ શું છે મારી વાત સામાજિક અને ધાર્મિક નથી એટલે તમે એની સાથે કમ્પેરિઝન ના કરશો મારું બેઝ જ નથી હું સામાજિક અને ધાર્મિક વાત કરતો નથી મારું બેઝ છે કુદરતનો કાનૂન આ દુનિયા કઈ રીતે બની કઈ રીતે ચાલે છે આ શરીર શું છે કર્મ શું છે કર્મ ફળ શું છે બંધન શું મુક્તિ શું આનું સાયન્સ જાણો સાયન્સ એવું જાણો કે જે ક્યારેય બદલાય નહીં અને બધા માટે કેવું હોય એક જ સરખું એ જાણો સાંપ્રદાયિક શક્તિ કેટલા અવતાર બગાડ્યા વ્યૂ પોઈન્ટ થી કેટલા અવતાર બગાડ્યા એના સુધી ભેદ પડ્યા હવે એમાંથી શું કરવાનું છે આપણે બહાર નીકળવું છે એટલે કોઈ ધર્મ અથવા ધર્મગુરુને ખોટા નથી કહેવા આપણે એનાથી મુક્ત થવું છે એ આપણો વિષય છે બીજા માટે કામનું છે આપણા માટે કામનું નથી નીકળી જઈએ આપણી વાંધો શું છે આપણે સ્કૂલમાં ને કોલેજમાં ભણી લઈએ શું કરીએ છીએ તે અપમાન કહેવાય હું 5મા ધોરણમાં ભણતો હોઉં અને પાસ થઈ ગયો પછી હું 5મા ધોરણની ચોપડી છોડી દઉં ટીચરે છોડું અને ધોરણે છોડું 6ઠામાં જઉં તે અપમાન કહેવાય આ જ વિકાસનો ક્રમ છે ને એમ અહીંયા આગળ મારે મારી પ્રગતિ માટે મારે નક્કી કરવાનું છે કે મારે શું વાત સાંભળવી ક્યાં બેસવું અને કયા માર્ગથી ફોલો કરવું એ મારો પ્રશ્ન છે બીજા માર્ગો સાચા છે ખોટા છે મારો વિષય પણ મારે કયા માર્ગે ચાલવું એ તો મારો વિષય તેથી હું બધાને ખોટા કહું છું એવું જરૂરી નથી મારે કામનું નથી શું છે જેમ 5મા ધોરણ પાસ થયા પછી હવે મારે ચોપડી કામની ટીચરે કામના નથી મારે પણ તેથી અપમાન કહેવાય એને અપમાન કહેવાય 6ઠામાં જઈએ અપમાન કહેવાય ના કહેવાય એ જ પ્રગતિનો માર્ગ છે માટે વાસ્તવિકતાને સમજો અને તમારી દ્રષ્ટિને વિશાળ બનાવો પ્રેક્ટિકલ બનાવો તો પ્રગતિ થશે નહીં તો કોઈ રસ્તો નથી છેલ્લે આપણે પ્રાર્થના કરી લઈએ હે અંતર્યામી પરમાત્મા આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો તેમજ મારામાં પણ બિરાજેલા છો આપનું સ્વરૂપ એ જ મારું સ્વરૂપ છે મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે હે શુદ્ધાત્મા ભગવાન હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું અજ્ઞાનતાએ કરીને મેં જે જે દોષો કર્યા છે એ સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું તેનો હૃદયપૂર્વક ખૂબ
પસ્તાવો કરું છું, અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.